હવે આપણે આગળના કાર્યક્રમ તરફ જઈએ તો મહેમાનોનું સ્વાગત સૌપ્રથમ ઇઝરાયલથી પધારેલા કૃષિ નિષ્ણાત ડોક્ટર આવરી બારસુ સાહેબનું સ્વાગત માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ સાહેબ કરશે. ડોક્ટર આવરી બારસુ સાહેબનું સ્વાગત માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ કરશે. આપણે સૌ તેઓને તાલીઓના ગણગણાટથી વધાવીશું. ત્યારબાદ આજે જારફાતી સાહેબ પણ ઉપસ્થિત હોય, જેઓ પણ ઇઝરાયલથી પધારેલા હોય, તેઓનું સન્માન માટે વિનંતી કરું છું ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલને કે તેઓ આજે જારફાતી સાહેબનું સ્વાગત સન્માન કરશે. આપણે તેઓને તાલીઓના ગણગણાટથી વધાવીશું. ત્યારબાદ જેઓના સાથ સહકારથી આપણે ઇઝરાયલના કૃષિ નિષ્ણાતો પધાર્યા છે તેવા રોહિતભાઈ સંઘવીનું સન્માન કરવા માટે વિનંતી કરીશ માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન શ્રી જસુભાઈ કાતરિયા સાહેબને કે તેઓ રોહિતભાઈ સંઘવીનું જોરદાર સન્માન કરશે. જોરદાર તાળીઓથી વધાવીશું આપણે. ત્યારબાદ હરેશભાઈ સંઘવી ઉપસ્થિત હોય તો તેઓનું પણ આપણે સન્માન કરીશું. હરેશભાઈ સંઘવી ઝડપથી સ્ટેજ ઉપર આવે તેઓનું સન્માન કરવા વિનંતી કરું છું માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન શ્રી જસુભાઈ કાતરિયાને કે હરેશભાઈ સંઘવીનું સન્માન કરશે. જોરદાર તાળીઓથી તેઓને પણ સન્માનિત કરીશું. આપણી વચ્ચે ગારિયાધાર વિધાનસભાના ધારાસભ્ય શ્રી તેમજ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી કેશુભાઈ નાકરાની ઉપસ્થિત હોય તેઓનું સન્માન કરવા માટે હું વિનંતી કરું માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલને કે કેશુભાઈ નાકરાની સાહેબનું સન્માન કરશે. આપણે સૌ તેઓને તાળીઓથી સન્માનિત કરીશું. ત્યારબાદ પ્રશાંતભાઈ નંદગીરકર ઈસા એગ્રોમાંથી પધારેલા છે, તેઓને સન્માનિત કરવા માટે વિનંતી કરું જસુભાઈ કાતરિયા માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન કે તેઓ પ્રશાંતભાઈનું સન્માન કરશે. નરેન્દ્રભાઈ જાની કે તેઓ પણ ઈસા એગ્રોમાંથી પધારેલા છે, તેઓનું સન્માન જસુભાઈ કાતરિયા કરશે. નરેન્દ્રભાઈ જાનીનું સન્માન માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન જસુભાઈ કાતરિયા કરશે. પ્લાન્ટેશનથી પધારેલા વાડા સાહેબનું સન્માન હું એટલે કે માર્કેટ યાર્ડના સેક્રેટરી પાચાણી સાહેબ કરશે. હવે અહીં આપણે સ્વાગત સન્માનનો કાર્યક્રમ પૂર્ણ કરી રહ્યા છીએ. આગળનો કાર્યક્રમ વધારતા હું વિનંતી કરીશ એવા વ્યક્તિ કે જેને આજનું સરસ મજાનું આયોજન BAPS મંદિરની અંદર ઇઝરાયલના કૃષિ નિષ્ણાતોની હાજરીમાં કર્યું છે કે જેઓ 2004 થી માર્કેટ યાર્ડના ચેરમેન એટલે કે છેલ્લા 18 વર્ષથી મોવા માર્કેટ યાર્ડના ચેરમેન છે. જ્યારે પણ ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ પડી હોય હર હંમેશ 24 કલાક 365 દિવસ પડે પગે ઊભા રહેતા અને ખેડૂતોની ચિંતા કરતા એવા તેમજ ચાલુ વર્ષે ડુંગળીના નીચા ભાવના હિસાબે રાજ્ય સરકારની સાથે રહીને સતત 3 દિવસ રજૂઆત કરીને કે ફક્ત 1 કિલો 1 રૂપિયો નહીં પણ 1 કિલો એ 2 રૂપિયા મારા ખેડૂત ભાઈઓને મળવા જોઈએ. જે ખેડૂત ભાઈઓ મોવા માર્કેટ યાર્ડ તેમજ સૌરાષ્ટ્રના યાર્ડોની અંદર ડુંગળી વેચીને ઘરે પોતે જતા રહેતા કે અમારે નુકસાની થાય, પરંતુ અમારા માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલને ઊંઘ પણ નહોતી આવતી કે આટલું બધું નુકસાન થયું છે તો સરકાર વતી આપણી સરકાર વતી કઈ રીતે આપણે તેમને ફાયદો કરાવી સરકારમાં રજૂઆત કરે અને 1 કિલો એ 2 રૂપિયા જેઓના અથાગ પ્રશ્ન આપવામાં આવ્યા છે એવા ઘનશ્યામભાઈ પટેલ સાહેબને વિનંતી કરું કે આજના કાર્યક્રમના અનુરૂપ સ્વાગત સન્માન કરશે. ઘનશ્યામભાઈ પટેલ સાહેબ. મોવાને આંગણે ઇઝરાયલના કૃષિ નિષ્ણાતો પધાર્યા છે અને એમના માર્ગદર્શન માટે ડુંગળી અંગેના આપણા પ્રશ્નોના ઉત્તર માટે મળેલા મીટિંગમાં ઉપસ્થિત ઇઝરાયલથી પધારેલ ડૉક્ટર આવરી બારસુજી, આઈજે જારફાતી
જેમના માધ્યમથી એ લોકો અહીંયા મહુવા પધાર્યા છે અને જેમના મહેમાન બન્યા છે એવા આપણા રોહિતભાઈ સંઘવી આસરાણા, જેને આપણે હું કૃષિ તીર્થ કહું છું, આસરાણા, કે ભાઈ શ્રી રોહિતભાઈ સંઘવી અને હરેશભાઈ સંઘવી ખાસ સમય ફાળવીને આપણી વચ્ચે ઉપસ્થિત રહેલ આપણા લોકપ્રિય આદરણીય ધારાસભ્ય ભાઈ શ્રી કેશુભાઈ નાગરાણી, ઉનાથી પધારેલા ભાઈ શ્રી પ્રશાંતભાઈ, કે જેઓની કંપની એક એવી સરસ પ્રોડક્ટ બનાવે છે કે જેના ઉપયોગથી જે તે પાકની ગુણવત્તા તો સુધરે જ છે પણ ઉતારો પણ વધારે આવે છે. એ ફેક્ટરી પણ હું જોઈને આવ્યો છું અને મને એમ લાગ્યું કે આ તકે એ જો મહુવામાં ઉપસ્થિત રહે અને ખેડૂતોને માર્ગદર્શન આપે તો એ ઘણું આપણને ઉપયોગી થશે. એવા પ્રશાંતભાઈ, એમની સાથે જોડાયેલા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ જાની, એમનો પરિચય તો આપણે બધાને હશે જ. આપણા પૂર્વ ધારાસભ્યના માનનીય ગૃહમંત્રી શ્રી વજુભાઈ જાની, વજુદાદાના દીકરા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ જાની, મારા સાથી ડાયરેક્ટરના વાઇસ ચેરમેન ભાઈ શ્રી જોશુભાઈ કાતરિયા, પ્લાન્ટેશનના ફાર્મ મેનેજર શ્રી ગંભીરસિંહજી વાળા, ઉપસ્થિત મારા સાથી ડાયરેક્ટરશ્રીઓ અજીતભાઈ પધાર્યા છે પીડીલાઇટમાંથી, અનિલભાઈ છે, ધાનડેજી છે, આપ સૌ વિવિધ ગામોમાંથી પધારેલા ડુંગળીના પાકને લઈને રસ ધરાવતા અને પધારેલ સૌ ખેડૂત ભાઈઓ, ડુંગળી એ આપણા વિસ્તારનો સૌરાષ્ટ્રનો મુખ્ય પાક બની ગયો છે અને જ્યાં સુધી મહુવાને લાગેલો છે ત્યાં સુધી સમગ્ર સૌરાષ્ટ્રની ડુંગળી મહુવા વેચાણ માટે આવે છે અને આપણું સૌરાષ્ટ્રનું અર્થતંત્ર ઘણે અંશે ડુંગળીના પાક પર આધારિત થઈ ગયું છે. રોકડીયો પાક છે અને એ પાકમાં ઘણી સમસ્યાઓ આવે છે. બિયારણથી લઈને એમાં રોગ, જીવાત અને છેવટે ભાવની પણ સમસ્યા ઊભી થાય છે. સરકારે કૃષિ આધારિત ઉદ્યોગોને પ્રોત્સાહન આપીને એ કૃષિ ઉદ્યોગના આધારે ખેડૂતોને વધુ લાભ થઈ શકે એ માટે જે પ્રોત્સાહન આપ્યું એને લઈને મહુવામાં 150 જેટલા ડીઆઈડીસી પ્લાન્ટ્સ બધા છે કે જે ડુંગળીનું પ્રોસેસિંગ કરે છે. પણ આપણે જોઈએ છીએ કે પ્રોસેસિંગ થવાને લઈને માત્ર ખેડૂતોને ભાવ મળી જાય એવું થતું નથી. 18 વર્ષમાં, છેલ્લા 10 વર્ષમાં મેં અનુભવ્યું છે કે 10 વર્ષમાં 6 વર્ષ ખેડૂતોએ નુકસાનીમાં ડુંગળી વેચી એક દશકામાં, અને એમાં ડીઆઈડીસી વાળા પણ કમાયા નથી. આ સમસ્યાનો અલગ એક ઉકેલ છે, એના માટે પણ આપણે પ્રયત્નો કરીએ છીએ. પણ હાલના તબક્કે ડુંગળીમાં ટેકનોલોજીને લઈને જે ઉત્પાદન વધારી શકાય એ ઇઝરાયલે સિદ્ધ કર્યું છે. આજથી લગભગ 14 વર્ષ પહેલા હું પોતે ઇઝરાયલ ગયો હતો અને મેં અનુભવ્યું કે જે દેશમાં પાણીની તંગી છે એ દેશ વધુમાં વધુ કૃષિ ઉત્પાદન લે છે, ઓછા પાણીએ પણ, અને જમીન વગર સોઇલલેસ ક્રોપ એ ત્યાં બનાવે છે. ડુંગળી આપણા કરતા એનો ડબલ ઉતારો છે. આપણે 400-500 મણ ઉતરતી હોય તો એની 800-1000 મણ એ ડુંગળી ઉતરે છે. હવે આપણે આ કાર્યક્રમ એટલા માટે આયોજન કર્યું છે કે એમની જે ટેકનોલોજી, એમની જે ક્રોપ પાક લેવાની જે પદ્ધતિ છે એમાંથી આપણે કેટલા અંશે એ જે આપણને વાત કરીએ આપણે સ્વીકારી શકીએ. ત્યાંની આબોહવા અલગ છે, એનું પાણી અલગ છે, એટલે એને ત્યાં ખારું પાણી છે, બિલકુલ એને મીઠું બનાવીને ઉપયોગ કરે એટલે 100% શુદ્ધ પાણી હોય છે. આપણે નથી ખરાબ નથી સારું, આપણે મધ્યમ છીએ, છતાં આપણે એમાંથી સારું કંઈ ગ્રહણ કરીને આપણા મુખ્ય પાક એવા ડુંગળીમાં કેવી રીતે આપણે ઉતારો વધારી લાવી શકીએ, કેવી રીતે ગુણવત્તા વધારી શકીએ. સામાન્ય રીતે હવે આપણે મજૂરોને અભાવે, મજૂરોના ભાવે ડુંગળી ચોપણી કરવાના બદલે આપણે સીધું વાવેતર કરીએ છીએ, એટલે ઉલટાની ક્વોલિટી ઝીણી નબળી થાય છે, ગુણવત્તા ઘટે છે. એને બદલે ખરેખર આપણે આ પાકનો પૂરેપૂરો લાભ લેવો હોય તો ટેકનોલોજીનો ઉપયોગ કરીને એની સાઈઝ કેમ વધે, એનો ઉતારો કેમ વધે અને એ ક્વોલિટી સારામાં સારી કેમ બને એ તરફ ધ્યાન દઈએ તો આપણા માટે આપણું ભવિષ્ય બહુ સારું છે. અને એટલા માટે વધુ જે
ઈશા એગ્રોવાળા જે પ્રશાંતભાઈને એમને બોલાવ્યા છે, એની પ્રોડક્ટ પણ એટલી બધી સારી છે કે એનો ઉપયોગ કરવાથી 25 થી 30% ઉતારો વધારે આવે છે અને ડુંગળીનો જે બલ્બ કહેતા કે જે ગાંઠીઓ બને છે યુનિફોર્મ સાઈઝનો એક સરખો બને છે, એમાં ગોલ્ટી કે ગોલ્ટા નથી રહેતા, પણ એ સાઈઝની મોટી ડુંગળી 400 મણનો ઉતારો આવે એવી બને છે. એટલે એમની પણ એ વાત કરશે. અને છેલ્લે વાત પૂરી થયા પછી 2-3 વાતો મારે જે આપણી દેશી ભાષામાં મારે તમને કહેવાની છે, મારી જે સલાહ આપવાની છે અનુભવને લઈને છેલ્લે, એ થોડી 5 મિનિટ હું છેલ્લે વાત કરીશ. પણ અત્યારે આપણે મિસ્ટર આવરી બાસુજીને આપણે સાંભળીએ. એ વાત ઇંગ્લિશમાં તો છે, એનું ટ્રાન્સલેશન કરીને કમલભાઈ આપણને સમજાવશે. એ એમની વાત પૂરી થાય પછી પ્રશ્નોત્તરી રાખશું કે જે આપણે આપણા મનમાં પ્રશ્ન ઊભા થયા હોય એ આપણે પ્રશ્ન પૂછી એનો જવાબ આપશે. તમને પેન અને પેડ આપવામાં આવ્યા છે, તો તમને જેમને અનુકૂળતા થાય એ જે પ્રશ્ન એમને અનુકૂળ આવે. અને આપણા જેમને આયોજકો છે, આપણા યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ, વાઇસ ચેરમેન જસુભાઈ, માર્કેટિંગ યાર્ડના સૌ બોર્ડના મેમ્બરશ્રીઓ અને ઉપસ્થિત સૌ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ. ઘનશ્યામભાઈએ ખૂબ સરસ મજાનું આ કામ આપણી બધાની માટે મહુવા તાલુકાની આપણી લાગણી છે કે ડુંગળીમાં આપણે 2 વર્ષ નુકસાન કરી એક વર્ષ નફો કરીએ છીએ, પણ ઇઝરાયલમાં આપણે કરતા વરસાદ 25% નથી પડતો. 7 થી 8 ઇંચમાં ડુંગળી આપણને ડબલ પકડે છે. એ આપણે માટે નવાઈ લાગે આપણને કે 7 ઇંચમાં કેમ આ ડુંગળી પકડતા હશે. અને ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવીને પાછું એની ડુંગળી ઉત્પન્ન થાય છે. એની ગુણવત્તા, ક્વોલિટી અને એનો ભાવ ને એ બધું આપણે કરતા એને વધારે મળે છે. એટલે મારે વિશેષ તો નથી કહેવું, પણ ઘનશ્યામભાઈને મારે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવી છે કે આ ખૂબ મહત્વનો આપણે મહુવા તાલુકાનો પ્રશ્ન હતો ખેડૂત માટેનો કે ડુંગળીમાં આપણને નુકસાન વધારે થાય. હવે આપણે ડુંગળી કાયમ પડતર ઊંચી જાય છે, કારણ કે મજૂરના ભાવ આપણી પાસે રોજ વધતા જાય છે. અને આ ખૂબ સરસ સમય છે કે સમયે આ ઘનશ્યામભાઈના વિચાર આવ્યા હોય. ઘનશ્યામભાઈને હું અભિનંદન અને વંદન પણ કરું છું. પણ આપણે બધા ભેગા મળીને કાંઈક ના કાંઈક ગ્રહણ કરીશું આમાંથી, અને આપણે ફાયદો થવાનો છે, 100% ફાયદો થવાનો છે. આ નવી ટેકનોલોજીનો યુગ છે. હવે આપણે છેલ્લા સાલો ખેતી વર્ષોથી કરતા આવ્યું છે ડુંગળીની, પણ બધા એમાંથી બહાર નીકળી. સરકારને સબસિડી તો બધા ભેગા થઈને અપાવી છે, પણ એ સબસિડી છે. પણ આપણા પોતાની કિંમતમાં પોતાનો પાકનો જે ભાવ આપણને સંતોષકારક મળે એ આપણી માટે મહત્વનું છે. તો આજની દિવસે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો. અને ઘનશ્યામભાઈ અને ઈશા અગ્રવાલ પણ ખૂબ હું શુભેચ્છા અને વંદન પણ કરું છું. વસ્તુ અને માતરમ ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી સાહેબ. હવે આગળના કાર્યક્રમ માટે હું વિનંતી કરીશ કે જેઓ ઇઝરાયલથી કૃષિ નિષ્ણાત છે તેઓ પધાર્યા છે તેવા ડોક્ટર આવરી બારસરને કે તેઓ આજના કાર્યક્રમના અનુરૂપ ઉદ્બોધન આપશે. ડોક્ટર આવરી સર. Are you ready? Hello. Good morning to all the farmers and all the participants in the conference. I'm very glad to be here. I would like to thank Mr. Patel and APMC for inviting us to this seminar. Okay, first of all, good morning, Dr. Avi, and good morning, Isaac. And it's indeed a privilege and honor to have you here. On behalf of APMC and the farmers, we welcome you here. I'll be loosely translating whatever you say to the farmers. હું ભાષાના આપણા જે એમને ઇંગ્લિશમાં જે બોલશે એનો અનુવાદ કરવા અહીં આવ્યો છું. અને એક થોડી લિમિટેશન જે હશે એટલે તમારે પણ જે પ્રશ્નો હોય કે તમારા પ્રશ્નો એમને એમ સમજાય છે એમનો જવાબ તમને સમજાવીશ. એટલે આ સેશન જે રીતે આપણે આગળ વધારશું. પહેલાં તો એ અહીંયા આવીને કાલે જે એમને વિઝિટ કરી એની વિશે વાત કરતા હતા કે એ આ કાર્યક્રમ યોજાયો બદલ એપીએમસીને આભાર માને છે. અને હવે આગળ બધું જ ટ્રાન્સલેશન નહીં કરીએ પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ લઈને હું ટ્રાય કરું છું સમજાવવાની.
I had the honor to be the first Israeli agriculture attaché in India in 2009 to 2012, who launched the construction of the first centers of excellence in India, which has become the flagship of Indo-Israel cooperation in agriculture. તો 2009 થી 2014 સુધી ઇઝરાયલને રેપ્રેઝન્ટ ઇન્ડિયામાં ડોક્ટર આવડી કરતા હતા. સેન્ટર ઓફ એક્સેલન્સ ઓફ એગ્રીકલ્ચર જે ઇન્ડિયામાં ભારત સરકાર અને ઇઝરાયલી સરકારના જોઈન્ટ કોલેબોરેશનથી જે ભારતમાં સ્થાપવામાં આવ્યું એ ટીમને ડોક્ટર આવડે લીડ કરી છે. એટલે ઇન્ડિયાના માહોલથી, ઇન્ડિયાના એગ્રીકલ્ચરથી અને ખેડૂતોથી એ સારી રીતે પરિચિત છે અને એના કારણે એ ઇન્ડિયાના અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ ક્રોપ્સ ઉપર ઘણું કામ પણ કરી ચૂક્યા છે. I'm actually a farmer who grew up in a village. I'm very glad to cooperate with farmers all over India and especially in Gujarat. એ પણ એક ખેડૂત જ છે અને ઇઝરાયલના નાના ગામડાના ઉછેરથી લઈને ઇઝરાયલની ખેતી પદ્ધતિથી સાથે લઈને અને એ જ વસ્તુ એ ઇન્ડિયામાં જોઈ રહ્યા છે. અત્યારે વધારે આનંદ અનુભવે છે કે તમારા જોડે વચ્ચે રહીને ખેતી વિશે વાત કરતા. We are here in a short visit and I was impressed by the peanuts and cotton and other crops that I have seen in this area. We will be glad to participate with your staff and you as farmers in order to develop the best crop protocols to grow these crops in Gujarat. ગઈકાલે એને જે નાની વિઝિટમાં જે કપાસ અને મગફળીના પાકની નિરીક્ષણ કર્યા પછી એને ઘણો આનંદ છે કે ઘણી વસ્તુઓ આપણે સારી રીતે અડોપ્ટ કરી રહ્યા છે અને આગળ ડુંગળીને લઈને એમનું જે પ્રેઝન્ટેશન હશે એ પણ સારી રીતે ઇમ્પ્લિમેન્ટ થાય એવી આશા રાખું. As far as I see, the key is the supply of know-how to farmers, extension. And we will be doing it in the coming years together with local staff and people with APNC and others in order to transfer the direct extension support and instructions to farmers in order to maximize yield. ખાલી માહિતીની આપલે નહીં પણ એકચ્યુઅલ માહિતીની આપણે સાથે સાથે એક્સટેન્શન અને એપ્લિકેશન પણ એનું સારી રીતે થાય એ બહુ મહત્વનું થઈ જાય છે. એટલે આગળ જતા આજે જે માહિતી આપશે એનું એપ્લિકેશન પણ સારી રીતે થાય એ માટે એપીએમસીને સાથે રહીને આગળના ક્રોપમાં પણ એ સાથે આપણી સાથે રહેશે એવી આશા છે. I would like to thank you all for coming to this conference and I hope that we will be meeting in the fields in the future. તમારા સૌનો આભાર અને હવે આપણી મુલાકાત ખેતરમાં થાય એવી આશા અને અભિલાષા. Thank you very much. ના ના છતાં મારા ગુજરાતીમાં જેનો અનુવાદ હજી આગળ જોતા હોય તો આપણી પાસે હજી છેડો જ આપણે મારું ગુજરાતી ગુજરાતી કરી રહ્યા એટલે આપણે મકીનભાઈ આવજો આપણે ટેકનિકલ એટલે ઘણી વાર તમારા પછી પાછળથી સપોર્ટ કરવા જોશે મને. હવે આગળના સેશનમાં આપણે આઈઝેક જે છે એ લઈ જશે એટલે એ પ્રેઝન્ટેશન ઉપરનું પ્રોજેક્ટ ઉપર હશે પ્રેઝન્ટેશન અને ઉપરથી આવશે. આખું સેશન છે ને ખૂબ જ ટેકનિકલ રહેવાનું છે. ટેકનિકલ એટલે કે તમે બધા ખેડૂતો જે આપણે ખેતરમાં જે પણ પાક લઈ રહ્યા છે જ્યારે અને ત્યાં ત્યાં શું એ લોકોના અનુભવથી શું તકલીફો છે ક્યાં આપણે સુધારાની જરૂર છે એમને જે અનુભવ્યું છે એટલે ગમે એમના કેવા પ્રમાણે પ્રેઝન્ટેશનની વચ્ચે પણ જો તમને સવાલ હોય તો પણ આગળ ઊંચી તમે પ્રશ્નો કરી શકો છો અને છેલ્લે પણ નહીં એટલે તમે ખાલી નીચે આવો. સોફામાં આવી જાય સ્ક્રીન કાઢવાની કહી દો. હા
આવશે લાઈટ આવશે હેલો લાઈટો લીધો સ્પિન બીજે કરશે ને એટલે જોઈ લાઈટ બંધ કર્યો દરવાજો બંધ કર્યો મંકીભાઈ બોલાવી લો મને ભેગો રે લેપટોપ વિચારો કરે Hello to you all. My name is Isaac, like I was introduced. નજીક રાખો માઈક નજીક Closer? Okay. Like I said, hello to all. My name is Isaac, like I was introduced, and I am a farmer, just like you. I've been out in the fields for 40 years, growing many crops, many different kind of crops, in different soil types, in different places in the world, including in India, 20 years back, in the project of Kupang in Andhra Pradesh. આઇઝેક છે એ 40 વર્ષથી ખેતી કરે છે ઇઝરાયલ અને લગભગ દુનિયાના ઘણા દેશોમાં એ ખેતી કરી ચૂક્યા છે ખેતી લગતા પ્રોજેક્ટ જોડે સંકળાયેલા છે અને ઇન્ડિયામાં 4 વર્ષ અને આંધ્રપ્રદેશમાં પણ પ્રોજેક્ટ સંભાળેલા છે. What I would like to do today is to somehow draw a skeleton, a way of looking at onion growing, so that people, when you see what you have in the field, you interpret that and you know what it means, and with reaction to that, what to do. આજે એક માળખું એમને જે તૈયાર કર્યું છે ડુંગળીની ખેતીને લઈને આપણે શરૂઆતથી બીજથી લઈને લણણી સુધીનું એ આજે પ્રસ્તુત કરશે અને એમાં કંઈ પણ આગળ જતા એક ઓવરવ્યૂ છે એટલે બધી એટલે આપણે જમીનની તૈયારી માંડીએ અને ડુંગળીને માર્કેટમાં મૂકવા સુધીનું જે કયા કયા સ્ટેપ આપણે લેવાના છે કેવી કેવી રીતે આપણે ડુંગળી કરવાની છે એનું આખું એક ચિત્ર સાથે બનેલું છે એ આપણને આગળ કહેશે. So, basically, in any crop, you have things that you can control and things that you cannot control. For instance, climate, you cannot control. In onions, particularly, the number of daylight in a day, you cannot control. And soil is controllable up to a certain extent. દરેક પાકમાં કંઈક ને કંઈક એવી વસ્તુ છે જે આપણા કંટ્રોલમાં હોય છે અને કંઈક એવી વસ્તુ આપણા કંટ્રોલમાં નથી હોતી. આપણા કંટ્રોલમાં વાતાવરણ અને આબોહવા આપણા કંટ્રોલમાં નથી, પણ જમીન એક એવી વસ્તુ છે જે આપણા કંટ્રોલમાં છે અને એને એક બહુ મહત્વનું બાબતનું અહીંયા ડિસ્કશન થવા જઈ રહ્યું છે એ છે સૂર્યપ્રકાશના કલાકો, જેને આપણે ધ્યાનમાં નથી આપતા પણ એ પણ આપણા કંટ્રોલમાં નથી. હવે જ્યારે સૂર્યપ્રકાશના કલાકો આપણા કંટ્રોલમાં ના હોય ત્યારે શું કરી શકાય, કઈ બીજના વાવેતરથી આપણે ફાયદો થાય એ પણ આપણે ચર્ચા કરશું. Controllable factors in the field that you can control, controllable factors, are
growing season, irrigation, plant protection program, crop rotation, soil analysis, all these things are controllable. You can control them. You can get the information and see what to do with them. આપણે કઈ કઈ વસ્તુ કંટ્રોલ કરી શકીએ છીએ એનું સારી એવું છે એટલું ગ્રોઈંગ સીઝન કે જ્યારે સૂર્યપ્રકાશના કલાકો ઓછા હોય તો આપણે એવી સિઝનને સિલેક્ટ કરવું જોઈએ એવો પીરિયડ આપણે વાવેતર માટે નક્કી કરવો જોઈએ કે જેમાં આપણે પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળી રહે પછી બીજું જમીનના રિપોર્ટ કરાવો જમીનમાં શું શું ઘટે છે એ આપણે ઉમેરી શકીએ છીએ. Basically, growing onion all over the world is approximately the same. And the thing is, it has a link. I always compare it to kind of a chain with links. And if all the links are working good, the chain will not be broken. But if 1, 2, 3, maybe more links are weak, the chain will break at that point. And that's what I mean here by any deviation from the protocol of growing, any deviation from that will break the link. So દુનિયાભરમાં ડુંગળી ઉગાડવાની રીતભાત લગભગ સરખી જ હોય છે પણ એક મેજર ડિફરન્સ એ લોકોએ અત્યારે નોટિસમાં લાવ્યા છે એ સૂર્યપ્રકાશના કલાકો યુરોપમાં સમરમાં સૂર્યપ્રકાશના કલાકો વધારે હોય છે કમ્પેર ટુ મિડલ ઇસ્ટ કે ઇન્ડિયામાં અને એક સેટ પ્રોટોકોલ જે હોય છે ખેત પદ્ધતિનો ડુંગળી માટેનો એમાં કોઈ પણ વસ્તુ વચ્ચેથી જો એને ડિસ્ટર્બ કરવામાં આવે તો એ આખી ચેઇન બ્રેક થઈ જાય છે અને ચેઇન સમજવી બહુ જરૂરી છે એટલે કોઈ પણ ડિવિએશન કે કોઈ પણ વસ્તુ જો ત્યાંથી ડિસ્ટર્બ થાય હવે એ 3 ટાઈપની ડુંગળીમાં કરવામાં આવ્યા છે એક પાછળનું લેશો લોંગ ડે શોર્ટ ડે અને ઇન્ટરમીડિયેટ ડે અને આપણી જે ડુંગળી આવે શોર્ટ ડેમાં આવે છે જ્યારે ખાસ કરીને જ્યારે શિયાળો પાક હોય છે ત્યારે આપણી પાસે દિવસના કલાકો ઓછા હોય છે એને લઈને આગળ મહત્વનું થઈ જાય. I guess you talked about the long, short, and even blackouts. Yes. Okay, this shows that basically India, which is this one, the blue one, and for instance Israel, it doesn't have to be Israel, are just about the same with regard to the number of hours with light every day, comparing to the Netherlands in this. Which is in the summer much more light. The days are longer, much longer. And onions that can grow in the Netherlands will not be grown in India and in Israel because they will never make bulbs. જો આ ગ્રાફ પ્રમાણે કે સૂર્યપ્રકાશના જેટલા કલાકો હોય છે એ પ્રમાણે તમે ઇન્ડિયા અને ઇઝરાયલ જોશો તો લગભગ બે સરખા છે. ઇન્ડિયા અને ઇઝરાયલને સૂર્યપ્રકાશના કલાકો લગભગ સરખા જોવા મળે છે પણ નેધરલેન્ડમાં તમે જોશો તો એમને સમરમાં કે ઉનાળામાં એમના રાત્રે 9:30 10 વાગ્યા સુધી સૂરજ એમને ત્યાં હોય સવારે 5 વાગે સૂરજ ત્યાં ઉગી જાય છે એટલે એ કારણે જે નેધરલેન્ડમાં જે ગાંઠિયો થાય એની સાઈઝ ત્યારે ઇન્ડિયામાં આપણે એટલે નથી લઈ શકતા કારણ કે એને આપણે લાઇટના કલાકો આપણે એ ઓછા પડે છે. So the onions grown in India are usually short or intermediate day onions. So India And they require 10 to 12 hours of light every day in order to make bulb. તો ઇન્ડિયામાં જે અત્યારે જે એ નાનાથી મીડિયમ સાઈઝ એટલે આવે છે અને એમને 10 થી 12 કલાકના સૂર્યપ્રકાશ મળે છે અને જે યુરોપમાં છે ને 14 થી 16 કલાકના સૂર્યપ્રકાશના કારણે ગાંઠિયો મોકલવાનો થાય છે. Okay, so up to now we defined what type of onions we grow in India. I'd like to go into the growing protocol, which actually deals with all the details of growing onion. And go ahead, one more, please. Yeah, okay. Soil is the first
you know, everything, all over. It has to be the first. So onions can grow well in any kind of soil, whether this is light soil or heavy soil. pH most favorable is, I don't know, 5.8 to 6.5, but even 7, 7.5 is okay. And it should not be saline, because saline soil doesn't go with onions. And the salinity of the soil is measured by EC. અત્યારે જમીન જે છે એ મહત્વનો એક ભાગ છે ડુંગળીના ઉત્પાદન માટે. તો કેવા પ્રકારની જમીન છે એ પ્રમાણે આપણે એનું પ્લાન્ટેશન કરવું જોઈએ. જેવી કે આપણે અત્યારે કાળી જમીન અને સારા નિદાન શક્તિવાળી જમીન હોય છે, બરાબર. તો કાળી જમીનમાં ના તમને જે રિપોર્ટ આપણી મુખ્ય મહત્વની વસ્તુ છે રિપોર્ટ, કે તમને જ્યારે જમીનનો રિપોર્ટ કરાવશો ત્યારે આપણને ખબર પડશે કે આપણી જે જમીનમાં આપણે જે કયા પ્રકારની વેરાયટી નાખવી છે, કેવી ડુંગળી કરવી છે, કેવી રીતે કરવું છે, એમાં કેવા કેવા ફર્ટિલાઇઝર નાખવા છે, અને આપણી જમીન ડુંગળી માટે સારી છે કે નહીં એ તમને ક્યારે ખબર પડશે જ્યારે તમે સોઇલનો એનાલિસિસ રિપોર્ટ કરાવશો. સારી ડુંગળીના ઉત્પાદન લેવા માટે 6 થી માંડીને 7 સુધી જે pH આપણી જે જમીન છે એ 7 થી માંડીને 7.5 pH ની છે. તો સાહેબનું કહેવું એવું છે કે 5.8 થી માંડીને 6.5 pH ની જમીન હોય તો એ ડુંગળીના ઉત્પાદન માટે સારામાં સારી કહેવાય છે. અને બીજી વસ્તુ છે જમીનની ખારાશ. આપણી જમીનમાં કેટલી ખારાશ છે એનો એક પણ રિપોર્ટ કરવો જોઈએ. તો સાહેબનું કહેવાનું એવું છે કે જેના જમીનના EC 1.2 ખારાશ 1.2 થી નીચે હોય એમાં ડુંગળીનું આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ. In my next few words, I would like to emphasize why soil sampling and analysis is very important. Very important. Physical analysis of the soil and also chemical analysis of the soil, because it actually defines the medium that the onions are going to grow and give good results. તો જમીનના ટેસ્ટ શું કામ કરવો જોઈએ એના માટે સર કહે છે જમીનના બે પ્રકારના ટેસ્ટ આવે છે, એક ફિઝિકલ ટેસ્ટિંગ અને એક કેમિકલ ટેસ્ટિંગ. Physical testing is talking about how much clay, silt, sand, percent humus, and SAR of the soil, leading then to characterization of the soil type. And this leads to whether to use compost because of low humus in the soil. It leads to how to irrigate with drips, with sprinklers, with flooding. All this is connected to the soil type. The water holding capacity of the soil also, how many times a week to irrigate and so on. This is physical test of the soil. ફિઝિકલ ટેસ્ટિંગ એટલે કે તમારી જમીનનો પ્રકાર કેવો છે, કાળી જમીન છે, ચીકણી જમીન છે, સારા નિકાલ શક્તિવાળી રેતાળ જમીન છે. જો આ આપણને ખબર હોય તો આપણે એમાં પાણી કઈ રીતે આપવું, કેટલા ટાઈમે આપવું, પછી એને કેવી રીતે આપણે જમીનને સુધારવી, જેવી રીતે આપણે સારા કમ્પોસ્ટ એટલે કે છાણિયું ખાતર કેટલું ઉમેરવું, છાણિયું ખાતર ઉમેરવું કે જીપ્સમ નાખવું, એ આપણે નક્કી કરી શકીએ આ ફિઝિકલ ટેસ્ટિંગ કરીએ ત્યારે. Chemical analysis of the soil. By the way, physical analysis can be done once. You don't have to do it every crop because the soil doesn't change. It remains the same. Chemical analysis, on the other side, we do every crop, at least in Israel. And there we want to see what is the NPK level of the soil, what is the EC of the soil, that means salinity of the soil, what is the pH of the soil, and I'm emphasizing this here now before I go into soil preparation, because it establishes the level of particularly P and K fertilizers, and it gives me the idea of how much I have to fertilize before even plowing the soil, so that the level, the beginning level of what is required for the onions is there. કેમિકલ એનાલિસિસ
જે ફિઝિકલ એનાલિસિસ છે એ એક વખત ઇનફ છે, પછી કરવાની જરૂર નથી. પણ કેમિકલ એનાલિસિસ જે છે આપણે રિપોર્ટ એ આપણે દર ક્રોપ ટુ ક્રોપ જ્યારે પણ આપણે પાક લઈએ ત્યારે કરવો જરૂરી છે. કેમ કે તમારા જમીનના EC pH કેટલા છે એ તમને એનાલિસિસ કેમિકલ એનાલિસિસ કરશો પછી ખબર પડશે. અને ડુંગળીના પાક માટે મહત્વના બે એલિમેન્ટ છે જે આપણે કહીએ ફોસ્ફરસ અને પોટાશ. બરાબર, તો ફોસ્ફરસ અને પોટાશ આપણે કેટલો નાખવો એ તમે એનાલિસિસ કરશો, રિપોર્ટ કરાવશો, પછી તમને આઈડિયા આવશે કે આપણે આમાં એટલું ફોસ્ફરસ અને એટલો પોટાશ નાખવો. અને ફોસ્ફરસ અને પોટાશ ખેડ પહેલા નાખવાનું છે. આપણે જમીન ખેડીએ એ પહેલા આપણે ફોસ્ફરસ અને પોટાશમાં ઘટતો ફોસ્ફરસ અને પોટાશ નાખી અને પછી જમીનની ખેડ કરવાની છે, જેથી કરીને ફોસ્ફરસ અને પોટાશ આપણા જમીનની અંદર વ્યવસ્થિત પૂરતા પ્રમાણમાં ડુંગળીના સારા ઉત્પાદન લેવા માટે મળી રહે પ્લાન્ટને. So for instance, if we don't know what is the level of particularly phosphorus in the soil before planting, what happens is that maybe this is what we have there is enough, so we don't have to add, no problem, this is okay. But if this is not enough and we don't add enough phosphorus to the soil before the crop might suffer from lack of phosphorus, because what you or everybody is doing actually is adding phosphorus, but nobody, if we don't make the test, we don't know what is there and how much we have to add. જમીન ચકાસણી એક એવી વસ્તુ છે જે ખેડૂતો ધીરે ધીરે અપનાવી રહ્યા છે, પણ છતાં ઘણા હજી નથી કરી રહ્યા. આપણે જ્યારે બીમાર હોય અને ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર જ્યારે બ્લડ ટેસ્ટ આપને સજેસ્ટ કરે એટલું જ ઇમ્પોર્ટન્ટ સોઇલ ટેસ્ટ પણ છે. કારણ કે જે પેરામીટર્સ આપને જ્યારે બ્લડ ટેસ્ટથી ખબર પડે કે આપણું હિમોગ્લોબિન કેટલું ઓછું છે, વ્હાઇટ બ્લડ સેલ્સ કેટલું ઓછું છે, એ પ્રમાણે ડૉક્ટર દવા લખી દેતા હોય છે. એવી જ રીતે જ્યારે જમીન ચકાસણીનો રિપોર્ટ આવે એમાં તમારે કઈ વસ્તુ કેટલા મેજર ન્યુટ્રિયન્ટ્સ છે, માઇક્રો ન્યુટ્રિયન્ટ્સમાં કઈ વસ્તુની અછત છે, અને જો એ અછત પ્રમાણેના જ આપણે જમીનને ફરીથી આપણે આપીએ કે ભાઈ જરૂર હોય પોટાશની કે ફોસ્ફરસની, આપણે નાખી દઈએ બોરોન ને ઝીંક, એટલે જે વસ્તુની જ્યારે જે જરૂર હોય એ પ્રમાણે જ આપણે કરીએ તો ઉત્પાદન વધારે આવે અને જમીનને પણ અનુકૂળ રહે. એટલે દરેક અને APMC મહુવા તરફથી તો સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરીની સારામાં સારી સુવિધા ઉપલબ્ધ છે. ત્યારે દરેક ખેડૂતને ખાસ કહેવાનું કે દરેક ક્રોપની પહેલા, દરેક પાકની પહેલા, વાવેતર પહેલા એકવાર જરૂર ને જરૂર જમીન ચકાસણી કરાવી લે અને એનો રિપોર્ટ કરાવી લે. The level, at least the protocol, the levels of phosphorus and kali that the product is mentioning is at the beginning, yes, the phosphorus is required 25 ppm and kali 15 ppm. These are the values in the base that should be in the plot before cultivating onion. So ડુંગળીના પાકની પહેલા ફોસ્ફરસ 25 પાર્ટ્સ પર મિલિયન એટલે 25 ppm હોવું જોઈએ અને પોટેશિયમ છે એ 15 ppm હોવું જોઈએ. એ આપણા રિપોર્ટ ઉપરથી આપણે અંદાજો આવી જાય કે જોવા નથી તો આપણે ફિઝિકલી એને ઉમેરવું પડશે. Humus in the soil is very important. And yesterday, I think it was, we discussed what we do with regard to fertility of the soil due to the fact that the soil here is not very fertile. 0.6% of organic matter is not much. So what we do in Israel, but not only, is every time that the soil, that the humus in the soil is less than 1.2%, we spread compost on the soil. The thing is, compost has a standard. I will not go through it now. Only I mention it so that compost is not buying in 10 villages 10 loads of different manure and spreading it on the field, because this is not compost. And it might even do damage to the soil. Compost is a product which has a standard, and this is how it has to be treated. ઓર્ગેનિક કાર્બન મેટર ઓર હ્યુમસ એ જે કહે છે એ જમીન માટે બહુ જ જરૂરી હોય છે. એ અત્યારે 1.2 ની જ્યારે રિક્વાયરમેન્ટ હોય છે ત્યારે લગભગ
આપણે ઇન્ડિયામાં 0.6 છે, એટલે ઓર્ગેનિક કાર્બન મેટર વધારવું એ સૌથી પ્રાથમિક જરૂરિયાત છે આપણી. અને ઓર્ગેનિક મેટર વધારવા માટે જે કમ્પોસ્ટ આપણે યુઝ કરીએ છીએ એને કાલે જ્યારે નીકળ્યા હતા ગામડાઓમાં ત્યારે કમ્પોસ્ટ જોયું, એટલે કે ખાલી જે આપણી પાસે તૈયાર મળે છે એ કમ્પોસ્ટ યુઝ કરવાની બદલે એના જે ટેકનિકલ સ્પેસિફિકેશન હોય છે ત્યારે એક પ્રમાણમાં જ બધા મેટર હોય તો જ એ કમ્પોસ્ટ કામ કરવાનું છે. એટલે એ પણ એક પર્ટિક્યુલર ટાઈપનું હોય એ બહુ જરૂરી છે. Now we go into soil preparation for onions. Onions is considered a shallow root crop, 25 centimeters max. No need to plow more than that, deeper than that, because it costs money. And I again emphasize the fact that if we are short of phosphorus or kali, and we spread this before plowing, this is only because we want the fertilizer, basal fertilizers, to be incorporated into the layer of the soil that the onion grows in, so that it can enjoy the fertilizer. 25 centimeters of plowing is enough, and cover it while plowing. Okay, this is important. And then very important is rotating, due to the fact that onions is a small seed crop. And when you have small seeds and the soil is prepared with a lot of plugs, the seeds don't find themselves. They are lost within the clods, which is very bad. ડુંગળી છે ને એક છીછરાપણું પાક છે અને આ બહુ જરૂરી છે કેમ કે જે આપણે ખેડ વખતે જે જમીન ખેડીએ છીએ ત્યારે ઊંડી કરી નાખીએ છીએ, 1 થી 1.5 ફૂટ જેવા આપણે જતા રહીએ છીએ, જ્યાંથી પણ 25 સેન્ટીમીટર જે હોવી જોઈએ એ ડુંગળી માટે પૂરતી છે ને જરૂરી છે કે વધારે ઊંડું ના આપણે જતા રહીએ. અને એનું જે બિયારણ છે એ પણ ગઠ્ઠા જે ઢેફા, એટલે જે જમીનના ઢેફા હોય છે એટલે આપણે જે ખેડ કરીએ છીએ એ બહુ ઊંડી ખેડ નથી કરવાની ડુંગળી માટે. એટલે ડુંગળી જે છે એ આ ઉપર એનું જે ગાંઠિયો છે એના મૂળિયા જે છે એ ટોપ ઉપર રહેવાના છે. એટલે જો બહુ ઊંડી ખેડ કરશું તો શું થાય કે ડુંગળીનું બી છે ને બહુ નાનું છે. જ્યારે આપણે ડુંગળીનું બી છે નાનું છે આપણે નાખીએ અને ખેડ જો ઊંડી હોય તો ઘણી વખત એવું બને કે બી ઘણું ઊંડું વયું જાય અને તમે જે બી સાંટ્યું હોય તો બી વાવ્યું હોય એના જર્મિનેશન એટલે ઉગાવવામાં પ્રશ્નો ઘણી વખત આવતા હોય. પછી બીજા નંબરમાં જ્યારે તમે ખેડ કરો, ખેડ કર્યા પછી રોટાવેટરનું કામ જે છે એ પણ બહુ મહત્વનું ઇમ્પોર્ટન્ટ છે. રોટાવેટર આપણે એવી રીતે ચલાવવાનું છે જેથી ઢેફાન હોય અને બિલકુલ જમીન હાવ પાવડર જેવી થઈ જાય. અને પછી એમાં આપણે ડુંગળીનું બી નાખી અને એક પરફેક્ટ એટલે આપણે એક સરખી સાઈઝમાં ઊંડું બી નાખવાનું છે. એક માનો કે 5 થી 10 સેન્ટીમીટર 10 સેન્ટીમીટરથી વધારે ઊંડું બી ના જવું જોઈએ અને બારું પણ ના રહેવું જોઈએ. Okay, summarizing what I said up to now, that means soil testing and land preparation comes up with the fact that we did the soil tests and we spread it or not spread the basal fertilizers, phosphorus and kali, and then we spread it or not spread the compost, proper compost, and we plowed 25 centimeters deep. And then we bed shaped and prepared the bed with the fine peel for the small seeds of the onion. And marking is something that, well, it's important, but not 100%, because if you want the right population of onions, particularly transplanting, I would not rely upon the capability of the labor to put the plant in the right place. And if it doesn't, this affects the total population of the field. And if we have less onions, that means we have less yield. જમીનની તૈયારી માટે સૌથી પહેલા માટીનું પૃથ્થકરણ માટીનું સોઇલ ટેસ્ટિંગ કર્યા પછી જે ફર્ટિલાઇઝર ઘટતા હોય એ જગ્યાએ એને પહેલા જમીન ઉપર સ્પ્રેડ કરી અને પછી ખેડ કરવાની.
પછી કમ્પોસ્ટ એટલે આપણે છાણનું ખાતર સારું કોહવાયેલું છાણનું ખાતર નાખવાનું, પછી 25 સેન્ટીમીટર એટલે લગભગ 1.5 ફૂટ જેવી ઊંડી ખેડ, એથી વધારે ઊંડી ખેડ ના કરવી જોઈએ. અને જો ખેડ કર્યા પછી એમાં ઢેફા રહેતા હોય નાના નાના તો સારો રોટાવેટર ચલાવવું જોઈએ. અને એના પછી જે આપણે બેડ પ્રિપરેશન એટલે પાળા પદ્ધતિથી જો આપણે ડુંગળી કરીએ તો એમાં આપણને સારા એવા ઉતારા મળી શકે છે. અને બેડની સાઈઝ 15 સેન્ટીમીટર એટલે લગભગ અડધા ફૂટ જેવી બેડની સાઈઝ. અને પછી માર્કિંગ એટલે આપણે જે ડુંગળીનો રોપ છે, ડુંગળીની કાંજી છે, ડુંગળીનું બી છે, એ ક્યાં કેટલા અંતરે છોડવાનું છે, બે છોડો છે કેટલું અંતર રહેવું જોઈએ એ બરાબર વ્યવસ્થિત માર્કિંગ કરી અને પછી આપણે પ્લાન્ટેશન કરવું જોઈએ. હવે આપણા જે મજદૂર છે જે ડુંગળી છોપાવ્યા છે એ કેટલામાં કેપેબલ છે કે વ્યવસ્થિત અંતર રાખે છે કે નહીં, એ એક મહત્વનું એક ફેક્ટર છે ડુંગળીના ઉત્પાદન માટે. કેમ કે જો વ્યવસ્થિત પોપ્યુલેશન એટલે છોડની સંખ્યા નહીં હોય, ઓછી હશે તો ઓટોમેટિકલી તમારે વીઘે ઉત્પાદન ઓછું જ થશે. એટલે એક મહત્વનો ભાગ છે પ્લાન્ટ પોપ્યુલેશન એટલે છોડની સંખ્યા પર વીઘે વ્યવસ્થિત રાખવા માટે આપણે એનું વ્યવસ્થિત માર્કિંગ કરી અને પછી જો કરીએ તો આપણને સારું ઉત્પાદન મળી શકે. બિયારણના સ્ટેજમાં જતા પહેલા આઈઝેક એવું કહે છે કે અત્યારે સોઇલ ટેસ્ટિંગ સુધીમાં જો કોઈ પ્રશ્ન હોય તો આપણે પહેલા એ લઈ લઈએ એટલે જેથી કરીને એક એક વસ્તુ એડ્રેસ થતી જાય. એટલે અત્યાર સુધી જે સાંભળ્યું સમજ્યું એમાં કંઈ પૂછવાનું હોય તો માઇક આપો, માઇક. આપણે અહીંના વાતાવરણમાં શરૂઆતમાં આપણે જોયું કે સૂરજનો દિવસ લાંબો હોવો જોઈએ, દિવસ જેમાં આપણે ઓનિયન સારી લઈ શકાય. પણ અહીંયા તો આપણે જેમ તાપમાન વધે, સૂર્યના ગરમી વધે તો આપણે ઉપરથી જેવું શરમો અને પાંદડા દાઝવાનું ચાલુ થાય છે, એવું ગયા વર્ષે પણ આપણે જોવા મળ્યું. તો એ કન્ડિશનમાં કઈ રીતે એને સારા ક્રોપ બનાવીશું? એટલે એ જે કહેવા માંગે છે કે જે દિવસ લાંબો હોય સૂર્યપ્રકાશની તાપના પેલા લઈને નહીં, એટલે એમાં કહેવાનું એ જ હતું કે દરેકના વેરાયટી જે પ્રમાણેની હોય છે, જે ઇઝરાયલ અને ઇન્ડિયાની સિમિલર કન્ડિશન પ્રમાણે એટલે દરેકની વેરાયટી અલગ અલગ હોય છે. એટલે ઇન્ડિયાના વાતાવરણને ટાઈપ જે ટાઈપ વેરાયટીમાં પણ જે ટાઈપ ઓફ સ્પેસિફિક ટાઈપ ઓફ ડુંગળી હોય છે એને જો ધ્યાનમાં રાખીને એ ટાઈપની ડુંગળી જો આપણે વાવીએ તો એ વાતાવરણને અનુકૂળ થયેલી હોય. સીધી ભાષામાં કહીએ તો આપણે કેમ ઇન્ડિયાના લોકો એક પ્રકારના હોય, ચાઇનાના એક પ્રકારના હોય, આફ્રિકાના એક પ્રકારના હોય, એ જ રીતે ડુંગળીમાં પણ જે વસ્તુ જે તે જગ્યાએ ઉગે એના પોતાના પેરામીટર્સ હોય છે. એટલે એ ડિફાઇન થતા હોય છે ઘણી બધી રીતને લીધે. એમાંનો સૂર્યપ્રકાશના કલાકો એ મહત્વના થઈ જાય છે, નહીં કે એનું તાપમાન. એટલે આપણા કલાકો સાથે તાપમાન વધારે છે. એટલે આગળ જતા એ પણ ડિસ્કસ કરશે કે કઈ ટાઈપની ડુંગળી હોવી જોઈએ. So what I'm trying to explain to them is what was the first this question was we have higher temperatures during summer season and as you said there are lesser amount of sun hours. So in that case what is it that we can do to get good yield based on that The temperature? higher temperature and lesser hours? Okay, temperatures you cannot, nobody can control. Right. Unless you go into polyhouse or something, then it's different. And this criteria I mentioned up to now is not temperatures. This is the hours of light, Right. not even sun, but light. Okay? And with regard to temperatures, it's a different story. And high temperatures up to certain height, you know, it's not that good. But this is a completely different discussion. તો જે રીતે આપણે જાણ્યું કે તાપમાન અલગ આખું ડિસ્કશન છે. અત્યારે જે વાત થઈ છે એ કલાકો જે રીતના લાંબા હોય છે એ કેવી રીતે અનુકૂળ આપણે લાગી શકીએ ત્યાં ડુંગળીના સૂર્યપ્રકાશને ન હોય ત્યારે આપણે
બોક્સ લાઇટ થી અથવા તો કેટલા ટેમ્પરેચર સુધીનો લાઇટ આપણે બોક્સ આપી શકીએ અને એનાથી કઈ ફાયદો થાય ખરો? He's got an interesting question. He's asking if the sunlight is not available, can we influence artificial light for onions? The answer is yes, definitely. They do it in many crops. They do it in many crops, including cannabis, but it's very expensive. So I'm not sure that what we get from selling the onions will cover the cost of energy to light. But the answer is yes. એટલે જરૂર કરી શકાય પણ એના લીધે જે ખર્ચ વધે છે એ કદાચ કમ્પન્સેટ એનું તમને વળતર ના મળે. One thing is, I don't know, maybe someone will come with an idea of growing long-tailed onions in India, and then you will have to light half night with so-and-so light in order to get these long-tailed onions to bulb, and you will get higher yield, definitely, but I'm not sure you will make money from it. જો જે નેધરલેન્ડમાં એ બધામાં જે લાંબા સૂર્યપ્રકાશના દિવસ પ્રમાણેની જે જાત હોય છે એ જો અહીંયા લાવવામાં આવે અને ઉગાડવામાં આવે અને ત્યારે જો ફોક્સ લાઇટનો ઉપયોગ કરવામાં આવે તો જરૂર એનું ઉત્પાદન વધે અને સારું કરે પણ એ નક્કી નથી કે એ ઉત્પાદન વધ્યા પછી તમને જે ખર્ચ થયો હોય એનું એ પ્રમાણનું વળતર મળી રહે કે નહીં. પણ એ જરૂર એ ટૂંકમાં જવાબ છે કે આપણે આર્ટિફિશિયલ લાઇટથી કે ફોક્સ લાઇટથી વધારે કલાકો લઈને ડુંગળીનું ઉત્પાદન વધારી શકે ખરા એ થઈ શકે. Okay, so we go forward and we are going to talk a little bit about the seeds quality, which is very, very, very important. Recommendations are to use only fresh manufactured seeds. બિયારણ તો બિયારણ આપણે કેવા પ્રકારનું સિલેક્ટ કરવું જોઈએ? તો બિયારણ એકદમ આ વર્ષનું જે નવું ઉત્પાદન કરેલું હોય ત્યારે એ લોકો જૂનું બિયારણનો ઉપયોગ ના કરવો જોઈએ. Originated with a manufacturer that you know that he's doing a good job on the seeds, particularly indicating the germination percent, the true germination percent, so that you, when sowing these onions, will take under consideration the germination percent. અને સારી બ્રાન્ડનું બિયારણ આપણે ઉપયોગ કરવો જોઈએ જેનું જર્મિનેશન એટલે ઉગાવવાનું પ્રમાણ લગભગ 85-90% હોય અને જે ખરેખર સારી કંપનીનું બિયારણ હોય. This thing is particularly important when directly planting onions, because if you plant onions in nursery, then you transplant only the good seedlings. There is less problem because transplanting you do selection and you transplant exactly the good seedlings, and if you don't have enough seedlings, then you don't plant. On the other side, when you directly sow onion and you did not take under consideration the germination percent, and suppose this is only 85% germination, you most probably will have 85% less onion in your field, and this is not good for the onion for the results. You will have less yield from the beginning, and you irrigate it, you fertilize it, you spray it, and all this you do for less yield of onion, at least 15% in this example. એટલે આપણે માનો કે બિયારણનું ડાયરેક્ટ વાવેતર જ્યારે કરીએ બરાબર ડાયરેક્ટ વાવેતર કરીએ ત્યારે જો 85% કરતાં ઓછું જર્મિનેશન આવે તો પણ આપણે ઈ પ્લોટમાં પાણી સેમ દેવાનું છે, ખાતર સેમ દેવાનું છે, કામ સેમ કરવાનું છે, તો તમારો ખર્ચો તો એટલો જ રહેશે પણ સામે ઉત્પાદન એટલું ઓછું આવશે. એટલે હંમેશા સારું જર્મિનેશન થાય. એનું કહેવાનું છે કે જ્યારે કારણમાંથી ખરીદી આપણે રોપવામાં આવે ત્યારે એ સિલેક્ટેડ એટલે જે ત્યાં જ જે ખરાબ દેખાઈ જતા હોય એ આપણે પહેલામાં લઈ જ ના જઈએ.
એટલે જ્યારે આપણે રોપની વાવણી, જ્યારે રોપ આપણે એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએ જ્યારે આપણે સોંપવા જઈએ ત્યારે જે વીક પ્લાન્ટ એટલે જે ખરાબ રોગ હોય એને શોર્ટ આઉટ કરી અને સારા ક્વોલિટીનો જે રોગ હોય એનું જ વાવેતર કરવું જોઈએ, જેથી કરીને તમે જે છોડનું જે સંખ્યા નાખી છે એ મેન્ટેન રહે, જળવાઈ રહે, તો એ પ્રમાણે તમને ઉત્પાદન મળે. બાકી જો તમે માનો કે 100 છોડ નાખ્યા અને એમાંથી 50 છોડ જે સારા હોય, બીજા 50 છોડ નબળા હોય, તો એ બીજા 50 છોડ તો ઓટોમેટિકલી મરી જવાના. તો તમારે એ જે 50-100 છોડની જે જગ્યામાં છે તમારે પાણી આપવાનું છે, ખાતર આપવાનું છે, મજૂરી પણ કરવાની છે, તો તમારું જે ખર્ચ છે એ સેમ રહે પણ ઉત્પાદન જે છે એ ઘટશે. એટલે તમે જે છોડની સંખ્યા રોપણી કરો છો એને મેન્ટેન કરવા માટે સારા એવા રોપનું જ સિલેક્શન કરવું, ખરાબ રોપને પ્લાન્ટેશન વખતે બહાર કાઢી. Plant protection program in onions and as any other crops start with coating the seeds. And I don't know in India, but it's possible to buy coated seeds. When I say coated, I mean the seeds are wearing a coat, sort of saying. And this is with insecticides such as imidacloprid or whatever, and or others, and also fungicides that actually protect the seeds from sowing from the moment the seeds are in the soil for about 2-3 weeks, depends on the soil, depends on the conditions and so on. But this is a very important period of the seedlings because of, for instance, thrips. If these guys pick on the small onion seedlings, we have a problem. Using, for instance, imidacloprid, if this is allowed, I'm not sure. But if it is, then you will have peace of mind for the first 3 weeks of the crop. તો બિયારણને જ્યારે આપણે રોપ કરીએ એ પહેલા બિયારણને પટ મારવો એક બહુ જરૂરી ભાગ છે. જેમ કે સાહેબ ઇમિડાક્લોપ્રિડ એટલે આપણે લગભગ મોટા ભાગના ખેડૂતો, ઘણા ખરા પ્રોફેશનલ ખેડૂતો છે એ આ પ્રેક્ટિસ કરે જ છે. એટલે આપણે એ બિયારણને છાંટતા પહેલા, રોપ છાંટતા પહેલા કે ડાયરેક્ટ વાવેતર કરતા પહેલા એને ઇમિડાક્લોપ્રિડ અથવા એની સાથે કોઈ બી ફૂગનાશકનો પણ પટ મારવો જોઈએ, જેથી કરીને જે જમીનજન્ય છે કે બિયારણના જે રોગો છે, જે કે અમુક ઇન્સેક્ટ સગિંગ પેસ્ટ છે, અમુક બી ખાનારી ઈયળો છે, એનાથી તમે બચી અને વ્યવસ્થિત જર્મિનેશન જે 85-90% જેવું જર્મિનેશન લઈ શકો. So we go into sowing the seeds, and the protocol, which is basically a long experience in many places, in many fields, in many hectares, in many everything, is talking about getting optimum yield with population of 240 to 280 plants, final plants per acre. This is what the protocol is talking about. Let me see. Yeah. એમના સૂચવેલ પ્રોટોકોલ પ્રમાણે 1 એકરમાં 2,40,000 થી 2,80,000 સુધીના છોડ ડુંગળીના હોવા જોઈએ. એ એની કરતાં વધારે જો હશે તો એ અંદરના ન્યુટ્રિયન્ટ્સ છે એની માટેની એની વધારે લડત રહેશે, અને એના કારણે ક્રોપ ઓછો, પાક ઓછો આવવાની શક્યતા છે. If you directly plant onions, it will be very hard to follow every seed. I'm sorry. This is why you measure seeds weight-wise, and the weight of 1 hectare, 240,000 seeds per hectare. The weight is according to 1,000 weight of the seeds. There might be big seeds, there might be small seeds in between. So on the package should be a weight of 1,000 seeds so that you can calculate how much you have to plant if you want to plant 240,000 seeds. Regarding the sowing, germination percent has to be considered. I said that before, particularly if you directly plant onions.
And if you have 85% that's declared on the package, 85% germination, you have to add 15% of seeds. Otherwise, you might have less population, which is not good. And the last thing is the sowing depth. This is according to the soil. If heavy soil that forms crust, if you put the seeds too shallow, the seeds will sit in dry area, which is very bad for the seeds, so you should go deeper. If you go on sandy soil, then it might happen the same, because the high temperatures dry off the very shallow upper layer of the plot. And again, the seeds will sit in dry area. So you have to go a little bit deeper, and this is recommended 1.5 to 1.8 centimeters deep. 2,40,000 થી 2,80,000 જો છોડની ગણતરી હોય તો એ 1 કિલો બિયારણ પર એકર પ્રમાણે આવે છે. અને જો આપણે 85% ની રેટ ગણીએ ઉગવાનો તો એ પ્રમાણે આપણે 1 કિલો ને બદલે 1.25 કિલો 1 કિલો 150 ગ્રામ સુધીનું જઈ શકાય છે. તમારે આઈડિયલી 2,40,000 થી 2,80,000 પર એકરની ગણતરી કરવાની હોય તો જર્મિનેશન પણ કન્સિડર કરવાનું રહે. અને જે બિયારણ એ 1.5 સેન્ટીમીટરથી 1.8 સેન્ટીમીટર કરતાં વધારે નહીં ને ઓછું નહીં, કારણ કે જો વધારે થઈ જાય તો પછી જર્મિનેશનમાં પ્રોબ્લેમ આવે, ઓછું થાય તો ડાયરેક્ટ સનલાઇટને લઈને બળી જવાની શક્યતા છે. One thing I have to say regarding crust. Crust for the emergence of directly sown onion is very bad. The onion will not go through, and if it did go through, then it might suffocate. That means that the crust closes upon the neck of the onion and the seedlings will die. So in this regard, first of all, and the most important thing is to look at the soil when the onion is germinated, emerging from the soil, and see what the condition is. Regarding the solution for that, this is an issue to be discussed with the irrigation system. Okay? And I will leave it for later. એટલે ઘણી વખત આપણી જમીન ઘણી બધી જમીન એવી છે કે પાણી આપ્યા પછી થોડોક ટાઈમ થોડું ઉપરનું ઉપર સુકાને એટલે એમાં તિરાડો પડી જાય અને ઉપરનું જે અડધા ઇંચનું કે જો લેયર હોય ને બહુ ટાઈટ થઈ જાય. તો જ્યારે જર્મિનેશન થઈ જાય, ડુંગળી ઉગી જાય, ત્યારે આપણે જેને જોવાનું છે કે આપણી જમીનમાં કાંઈ તિરાડ પડેલી હોય અને જો ડુંગળી આપણે કહીએ ને ઘણી વખત ઘણા લોકો ટ્રાય કરતા હોય તો આપણું ડોકું ઘણી વખત બધા ટાઈટ થઈ દબાઈ જાય. તો જ્યારે તિરાડ પડે ને ત્યારે છોડની સાથે એવું થાય છે કે એનું જે ઓલું હોય ને નળી એ દબાઈ જાય છે. તો એવી જ્યારે પરિસ્થિતિ આવે ને ત્યારે આપણે જઈને જોવું જોઈએ અને એના સોલ્યુશન પછી પાણી આપવાની ઇરિગેશન સિસ્ટમ કે જે આપણે પાણી આપવાની પદ્ધતિ છે એનું સોલ્યુશન કેમાં રહેલું છે જેની ચર્ચા એ વખત કરીશું. Transplanting onion, you most probably know much more than me, particularly green seedlings. I don't have a lot of experience with that, but basically we have to maintain the line of the number of the population, the number of plants per acre. I'm sorry, the same number here, 240,000 to 280,000 final population of the field. Otherwise, if you have less, you have less yield. If you have more, you could have had smaller onion. This is one. Two, the transplanting should occur approximately 8 to 10 weeks after sowing the onions, when they are good size, 3 leaves or something, something like that. And only the good ones, the good onion seedlings, as uniform as possible. The beds should be marked so that again the final population number will be fixed and not depend on the labor, whether he or she will be sleeping at work or not sleeping or whatever.
it's very important. And the depth of transplanting should be 3 to 4 centimeters in order to maintain as much as possible the humidity at this stage of the onions, because the onions get shocked when they are transplanted. હવે અહીંયા પણ રોપના વાવેતરની વાત છે કે જ્યારે આપણે રોપની વાવણી કરતા હોઈએ એક જગ્યાએ બીજી જગ્યાએ ત્યારે 2,40,000 થી 2,80,000 પ્લાન્ટ પર એકરને મેન્ટેન કરવા માટે કયા કયા સ્ટેપ લે? તો એક આપણું જે રોપ છે એ 8 થી 10 અઠવાડિયાથી જે હોવો જોઈએ, 8 થી 10 અઠવાડિયામાં, જેથી એના રૂટ એનું જે છે એ સારા ડેવલપ થાય, એવો જ રોપ અને સારી ક્વોલિટી, ખરાબ રોપ કાઢી નાખવાનો અને 2 થી 3 પાંદડાનો રોપ હોવો જોઈએ. પછી જ્યારે આપણે ટ્રાન્સપ્લાન્ટેશન કરીએ ત્યારે એનું પોપ્યુલેશન 2,40,000 થી 2,80,000 ને મેન્ટેન કરવા માટે કે જે મજદૂર છે, આપણા જે સોંપવાવાળા છે, એ કેવી રીતે સોંપો છે એમાં ખાસ નિરીક્ષણ રાખવું જોઈએ, જેથી અંતર જે છે બે પ્લાન્ટ વચ્ચેનું એ મેન્ટેન રહેવું જોઈએ. અને ઘણી વખત આપણે શું કરીએ, મજૂરો પર છોડી દઈએ કે ભાઈ કરે, તો ઘણી વખત મજૂર સોંપતા ઘણી વખત સાહેબ મજૂર ઊંઘી જાય છે કે ખરેખર વ્યવસ્થિત સોંપે છે, બરાબર? એનું ધ્યાન આપણે એની પાછળ રાખવાનું છે. અને જે ડેપ્થ રોપને જે ઊંડો ઊંઘવાનો છે એ 3 થી 4 સેન્ટીમીટર, એ તમે વ્યવસ્થિત ઊંડાઈ રોપને જે રાખવાની છે ઊંડાઈ બહુ બારેનો લીધો હોય તો 15નો લીધો હોય, જેથી આપણે ઓપ્ટિમમ એટલે જે આપણે ટાર્ગેટ છે આપણો પ્રોડક્શન એ મેળવી શકીએ. Now there is a very important, extremely important point with transplanting, and this is irrigating. Whenever you finish the day of work and you transplanted, I don't know, a quarter, 1/3, 3/4 of the plot, you have to open water, because if you wait with irrigating and do not open water on the spot, the onions suffer, and the onions suffer means reduction of the yield. So if you have a pressure system irrigation, for instance, drips or sprinklers or whatever, it's very easy because you can open water only on the transplanted area. If you have a flood irrigation system, you need to plan the transplanting in a way that you will be able to open water at the end of every day transplanting. એટલે હવે ઇરિગેશનની પિયતની વાત છે, તો પિયતની અલગ અલગ આપણે સિસ્ટમ આપણે મોટા ભાગે ખુલ્લું પાણી આપતા હોય છે, પણ આના સાથે અમુક સિસ્ટમ જે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ છે, સ્પ્રિંકલર સિસ્ટમ છે અને ખુલ્લું જવાની સિસ્ટમ છે. તો એ આપણે કઈ સિસ્ટમનો ઉપયોગ કરવો, ઇરિગેશન સિસ્ટમ પિયતનો કયો પ્રકાર આપણે સિલેક્ટ કરવો એ આપણી માટીના પ્રકાર ઉપર નક્કી કરવાનું. કે અમુક માટી બહુ નિતાર શક્તિવાળી હોય તો ત્યાં સ્પ્રિંકલર સિસ્ટમનું કામ કરી શકે, અમુક માટી કાળી હોય તો ત્યાં ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ કામ કરી શકે. અને જો આપણે ફ્લડ ઇરિગેશન દેતા હોય તો ડે ટુ ડે આપણે પ્લાન્ટેશન કરીએ એટલે તરત જ પાછળ પાણી જવું જોઈએ, જે દિવસે આપણે પ્લાન્ટેશન કરવું હોય એ જ દિવસે એને પિયત મળી જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. Okay, we go into irrigation. First thing with irrigation is the methods of irrigating. We have 3, as far as I know: drip, sprinklers, and furrow. Water, in order to define which is better, sort of saying, okay? We have the application efficiency, AE, which defines what system is more efficient with regard to irrigation. And as you can see, furrow moves between 20 to 70%, AE, sprinklers 60 to 80, and drip 80 to 95, which is a completely different story. એટલે હવે આપણે પિયત જે આપણે આપીએ છીએ કયા પ્રકારના પિયત આપણે આપીએ છીએ, એટલે કેટલું પાણી ખરેખર ઉપયોગી, એફિશિયન્સી એટલે કેટલું ઉપયોગી થાય છે એની વાત કરી છે. જેમ કે આપણે જરા ખુલ્લું ફળમાં પાણી આપતા હોઈએ ને તો એમાંથી 20 થી 70% જ પાણીનો પ્લાન્ટનો ઉપયોગ મળે, બાકીનું પાણી આપણું વેસ્ટ જાય. પછી બીજું છે સ્પ્રિંકલર સિસ્ટમ. સ્પ્રિંકલર સિસ્ટમથી જ્યારે આપણે કરીએ ને તો એની એફિશિયન્સી 60 થી 80% હોય. અને સૌથી સારામાં સારી એફિશિયન્સી છે ડ્રીપ સિસ્ટમની, જે 80 થી 95% એ આપણે જે પાણી આપીએ એનો વ્યવસ્થિત ઉપયોગ પ્લાન્ટ કરી શકે.
One thing we have to remember, the numbers here between Faro and sprinklers are not that much of a difference, even though Faro is 20 to 70 and the sprinklers go from 60 to 80, which is the difference. But with regard to crust that I mentioned before, especially when the directly planted onion is germinating through very thick crust, sprinklers is the best because the water comes from above. You don't have to open a lot of water, and there are crops, I did it myself, such as onions and carrot and other small seeds crops that, for instance, in Israel, but not only, I used to open the water 3 times a day in order to deal with the crust. And irrigation was sprinklers. So it makes a difference. હવે જે ખુલ્લું પાણી આપીએ છીએ અને સ્પ્રિંકલરથી પાણી આપીએ છીએ એની એફિશિયન્સીમાં બહુ ફરક નથી થયો. એક 70% ને 80% જેવું છે. પણ આ વસ્તુ આપણે ક્યારે સિલેક્ટ કરીએ જ્યારે આપણી જમીન ફાટતી હોય, જે આપણે વાત કરીએ ને ટાઈલ ઉગડવું થઈ જતું હોય, તો એવી સમયે સજેસ્ટ કરે તમે સ્પ્રિંકલર સિસ્ટમનો ઉપયોગ કરો. અને એ દિવસમાં ઘણી વખત એવો પણ પોસિબલ બને કે તમારે 3 વખત સ્પ્રિંકલરથી પાણી આપવું પડે. કેમ કે જ્યારે જો આપણે એવું ફાટતી જમીન હોય ત્યારે ફ્લડથી પાણી આપીએ બરાબર, ખુલ્લું પાણી, તો ઘણી વખત કેવું થાય કે ખાલી ઉપરનું 2-3 mm જ લેયર સુકાનું હોય, બાકી નીચે તો જમીનમાં પાણી વધારે હોય. તો એવી પરિસ્થિતિમાં જો આપણે ખુલ્લું પાણી આપીએ તો વધારે પડતું પાણી એક્સેસ પાણી થવાના કારણે જમીનજન્ય રોગો અથવા તો પ્લાન્ટ આપણા ડેમેજ થઈ શકે છે. Irrigation, the next thing we have to ask ourselves is water requiring of onions and water scheduling. That means how much to irrigate and when or every how many days to irrigate. What is the scheduling of the crop? એટલે આપણે હવે આમાં પાણીની જરૂરિયાત નથી કે આ બહુ મહત્વની વસ્તુ છે કે આપણે ડુંગળીના છોડ છે પાણીની કેટલી જરૂર પડે બરાબર. તો જો રેઇન વોટરથી થતું હોય તો 4,000 થી 700 mm પર સીઝન, એક સીઝન આખી લાઈફ સાયકલ જે ડુંગળી છે 3 મહિનાની 4 મહિનાની, એમાં એને 450 થી 700 mm પાણીની જરૂર પડે. અને જો આપણે લીટરમાં વાત કરીએ તો 1800 થી 2800 ક્યુબિક મીટર અઢી વીઘે એટલું પાણીની એને જરૂર પડે છે છોડને આપણા ટોટલ આખી 3 મહિના કે 4 મહિનાની સીઝન. First of all, in order to know how much we irrigate, we have to have water meter. If we don't have water meter, basically we don't know anything because we just open the dam, the water goes in, nobody knows how much. So the basic idea is to measure how much and how much time, how much water we irrigated. By the way, rain. Once it rains, we don't need to irrigate, of course. So how much water? And this is the requirements: 450 to 700 millimeters of water per crop. Here it might be a little bit less. I'm not sure. Okay, but these are the numbers. And okay, go ahead. એક આ મહત્વનું જે પાણી બાબતનું પિયત બાબતનું છે કે 400 થી 450 થી 700 mm પર સીઝન પાણી હોવું જોઈએ. પણ એનું જે ખાસ કહેવાનું છે કે ઇઝરાયલની ખેતી પદ્ધતિ જે હોય છે એમાં દરેક વસ્તુનું માપ લેવામાં આવે છે. આપણે અહીંયા જ્યારે પાણી છોડી દેવામાં આવે છે, વરસાદથી કેટલું પાણી ક્યારે મળ્યું કે આપણને ક્યારે એ ખબર નથી હોતી કે આ ફિગર જે છે એ પ્રમાણે પાણી આપણા પાકમાં મળ્યું છે કે નથી મળ્યું. એટલે વોટર મીટર હોવું બહુ જરૂરી છે. વોટર મીટર આપણે ત્યાં નથી હોતા, પણ અત્યારે જે રીતે સરકારી બધી આવી રહી છે સહાયો અને એમાં એક વોટર મીટરનો પ્રસ્તાવ પણ છે જ. હવે એ કેટલી જલ્દી ખેડૂતોને અપનાવી શકાય. પણ પાણી વધી જાય તો પણ પ્રોબ્લેમ છે, પાણી ઘટી જાય તો પણ પ્રોબ્લેમ છે, અને પાણીનું રેગ્યુલર ઇન્ટરવેલ એ બહુ મહત્વનું થઈ જાય છે. પાણી ક્યારે અને કેટલું આપવામાં આવે એ મહત્વનું થઈ જાય. એટલે માપ મેઝરમેન્ટ એક કી છે કે પાણી કેટલું મળ્યું છે. Basically, what we want to do is to create a situation that the soil is in the stage of humidity, particular one, never mind how much, all the time. But this is not reality because when we open the water, soil is wet,
and then it dries off, and then it's wet again, and then it dries off, and then it's wet again, like this. The most important idea of irrigation is to minimize the distance between the peaks, to make it small like this instead of like this. This is bad irrigation, and this is good irrigation. And this can be done. It's possible to do it. Even if you don't have many, technologies and stuff like that. We need to know what is the ET on a particular day in the crop, the stage of the crop, and we need to measure the quantity of the water that we irrigate. જ્યારે જમીનમાં ભેજનું પ્રમાણ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. જ્યારે આપણે પાણી આપીએ છીએ ત્યારે એકદમ જ ભેજ આવી જાય છે અને પછી જ્યારે જમીન સુકાઈ જાય છે ત્યારે એકદમ ભેજ ઘટી જાય છે. એટલે જે એકદમ ભેજવાળી જમીન અને એકદમ કોરી જમીનની વચ્ચેનું જે ગ્રાફ હોય છે એ આપણે ત્યાં ઉપર નીચે હોય છે. એટલે એ પાક કોઈ પણ પાક માટે બહુ ખરાબ હોય છે. એટલે આપણે એને ટોટલ એક સિંગલ લાઈનમાં તો ક્યારેય લાવી નથી શકવાના, પણ આપણે કરી શકીએ કે એકદમ ગ્રાફ ઉપર નીચે હોવાની બદલે એનો ગ્રાફ કેમ મિનિમમ કર્વ વાળો થઈ શકે અને ગમે ત્યારે જમીનને જેટલું ભેજ હોવું જોઈએ એટલું ભેજ કેવી રીતે ટકાવી શકાય એની માટે કદાચ આપણે પાણીના મીટર આપણી પાસે ના પણ હોય તો પણ બીજી એવી ઘણી મેથડ છે કે જેના થ્રુ આપણે એ કરી શકીએ, જેની ચર્ચા હવે આગળ આપણે કરીશું. The things that influence the cycle of irrigation are the soil type. If this is heavy soil, it will hold water for more time compared to sand, which is light water. Okay, so the soil type is one of the very important things that establish the cycle of irrigation. The climate and ET, evapotranspiration, is the important data that we need to know. That means how much water the soil evapotranspirates in a certain day, and the stage of the crop. The bigger the crop is, the more water it needs. It starts with, let's say, 30% ET, and it goes up to sometimes 1.1. That means 110% of ET. So these three things combined will create the irrigation cycle for us. પીએચ માટે જે ત્રણ મેઇન વસ્તુ જરૂરી છે એ જમીનના પ્રકાર, વાતાવરણ, આબોહવા અને જે પાક વાવેતરની જાત, આ ત્રણ વસ્તુ અને કંઈક જાત જે એનો સ્ટેજ હવે એમાં જે સોઇલ ટાઈપ છે, જે જમીનના પ્રકાર છે એ જે આપણે બ્લેક સોઇલ, જે કાળી માટી આપણે ત્યાં હોય છે એ પાણી ભેજ વધારે રોકી રાખે છે અને એની સામે રાજસ્થાનની જે જમીન છે એ તરફ પાણી છોડી દે છે. એટલે એક મેજર ફેક્ટર જે ઈટી, ઇવાપોરેશન ટ્રાન્સમિશન, એટલે બાષ્પીભવનનું પ્રમાણ, એ દરેક સોઇલનું કઈ રીતનું હોય છે, કેટલું ક્યાં વાવેતરના ક્યાં સ્ટેજ પર કેટલું હોવું જોઈએ એ બહુ મહત્વનું થઈ જાય છે. જો એ માપ આપણને ખ્યાલ આવે તો એના પ્રમાણે આપણે પીએચ કંટ્રોલ કરી શકીએ અને એનાથી ફાયદો થાય. જમીનની સાથે સાથે વાવેતરનો સ્ટેજ એટલે જરૂરી છે કે ડુંગળીનો ગાંઠો કેટલો મોટો થયો છે ત્યારે એની પાણીની જરૂરિયાત વધારે ઓછી હોઈ શકે છે. એટલે એ આગળ આપણે ઈટી પર કરશું. Well, if you give some numbers in order to be precise, or so this is the requirement for irrigation and the relation with the soil. Suppose you know what kind of soil you have and you know how much water it holds, you can allow depletion of water from the layer of 50 centimeters deep or 40 soil down to 75% from field capacity. These are all very tricky, but the major idea is that we don't just open water, lift the dam and water goes. It has something in the back of it. It has logic, and this logic has to be
fulfilled in order to make the best yield out of these water, fertilizers, effort, money that we put into the crop. હવે આ એક ગણિત છે ખરેખર એકચ્યુઅલી કે આપણે પાણી કેટલું આપવું જોઈએ, કેટલા લીટર આપવું જોઈએ, કેટલો ટાઈમ આપવો જોઈએ. જો આ ગણિત આપણને આવડી જાય ને, આ ગણિત જો આપણને ખબર પડે તો આપણે સાચા અર્થમાં ઇરિગેશન છે, પાણીને જે વસ્તુ જોઈતી છે ને આપણે છોડને જે વસ્તુ જોઈતી છે ને આપણે આપી શકીએ. હવે આમાં નક્કી કરી લેવાનું કે 75% પાણી આપણે આપવાનું છે જમીનની સંગ્રહ શક્તિ પ્રમાણે. ભેજ કેટલો 75% હોવો જોઈએ, જેટલી આપણી જમીનની સંગ્રહ શક્તિ હોય ને એના 75% પાણી ખરેખર આપણે આપવું જોઈએ. એ આપણું ગણિત છે, એ ગણિત આપણે આપણા ગણિતની અંદર ઉમેરવાનું છે. આપણે જે ત્રીજું ગણતરી કરતા હોય એમાં આ પાણી કેટલું આપવું, ક્યારે આપવું, એ આ બધું આપણે આપણા શેડ્યુલમાં ઉમેરવાનું છે. જે ખેડૂતોને કદાચ જાણકાર ના હોય, ઇઝરાયલમાં જે ખાસ કરીને ખેતી થાય છે ત્યાં પાણીની ખૂબ જ અછત હોય છે અને એ અછતના કારણે ઇઝરાયલનું એસ્ટાબ્લિશમેન્ટ 1948માં આપણે આઝાદ થયાના એક વર્ષ પછી કદાચ થયેલું. લગભગ છે આઝાદીના ટાઈમ પછી એ લોકોએ જે ખેતીમાં ટેકનોલોજીથી એ લોકોએ ક્રાંતિ લાવી છે એનું મેઇન કારણ છે એ દરેક વસ્તુની માપદંડ નક્કી કરીને એ લોકો આપે છે. હવે આપણે જે સવાલ થાય કે પાણીનું માપદંડ નાખીને આપણે તો ત્યારે નળ ખુલ્લા મૂકી દઈએ, ફ્લડ ઇરિગેશન ઇઝ ધ મેઇન સોર્સ ઓફ ઇરિગેશન આપણે, પણ ફ્લડ ઇરિગેશન થી પણ જે પ્રોબ્લેમ થાય છે કે પાણી છોડી દેવું ને એ પણ નથી. પાણીનો માપ જો આપણે રાખીશું તો એ એક બહુ મહત્વનો ભાગ બની છે. અને જેમ આપણે વાત એ પ્રમાણે કે દરેકનો એક ગણિત હોય અને એ ગણિત અત્યારે સમજાવવાની બદલે અત્યારે ફિગર્સ આપીએ છીએ, પણ જ્યારે જે પ્રોગ્રામ આપણે થઈ જશું ત્યારે એ માપદંડ કેવી રીતે નક્કી કરવું, કેટલું પાણીનું પિયત, કેટલું ખાતરનું પ્રમાણ, એટલે એ બધું આપણે આગળ ચર્ચામાં લઈશું. So irrigation, and now we go into fertilizing. Now you have to remember, I discussed fertilizing before when I started talking, but that was phosphorus and kali, right? Now fertilizing is with regard to nitrogen. Nitrogen we fertilize the crop only during the crop itself. Why? Because nitrogen moves with the water. And if we put nitrogen at the beginning of the crop, and even before planting or maybe only small seedlings, the nitrogen will run off the plot. It will not be there for the crop. So usually what we do is we fertilize nitrogen throughout the crop between the beginning of the crop and not more than 70 days after planting or transplanting, it depends. And we can do this throughout the water, the irrigation, with drips and sprinklers, maybe also with flood, I just don't know. And the quantity per acre should be 120 kilos per acre, assuming the humus in the soil is less than 10%. If we have, than 2%. If we have, say, between 1.5 to 2% humus in the soil, which we don't have here, then we can reduce the quantity of nitrogen fertilizing the crop itself. આ પણ એક ગણિતનો જ ભાગ છે, પણ હવે આ ખરેખર ખાતરનું ગણિત આવેલું છે કે જે આપણે ખાતર આપીએ છીએ ડુંગળી, કેવું ખાતર કેટલું જોઈએ એનું ગણિત છે. કે જ્યારે આપણે સોઇલ રિપોર્ટ કર્યો હોય અને એમાં આપણું ઓર્ગેનિક કાર્બન 1.5 થી 2 ની નીચે આવે, ઓછો હોય, તો છોડને 120 કિલો નાઇટ્રોજન 2.5 વીઘે જોઈએ. બરાબર? તો આ પણ વસ્તુ આપણે કેલ્ક્યુલેટ ગણતરી કરીને જો આપીએ તો સાચો ખોરાક આપણે પ્લાન્ટને સાચા સ્ટેજમાં આપી શકીએ. આ જે ગણિતની વાત થઈ છે એ વધારે આપણી માટે જરૂરિયાત એટલે થઈ ગઈ છે કે એ ગણિત જ આપણે છેલ્લે કામમાં આવવાનું છે. જો તમારે ઉત્પાદન વધારવું હોય તો તમારા સોઇલ રિપોર્ટ પ્રમાણે શું રિપોર્ટ આવ્યો છે એ તમારી માટેનું પ્રમાણસર જે તમારે ખાતરનો ઉપયોગ, નાઇટ્રોજનનો ઉપયોગ, પોટેશનો ઉપયોગ એ કઈ રીતે કેટલો કરવાનો રહે એ સોઇલ રિપોર્ટને આધારે જ નક્કી કરવામાં આવે છે. એટલે આ સેશન પછી ફરીથી આજે અહીંયા પૂરું નથી થતું, અહીંયાથી શરૂઆત થાય છે. એમના જે આજે રિપોર્ટ છે, કેલ્ક્યુલેશન છે, એ બધા આપણે એપીએમસીમાં લઈ
અને દરેકના રિપોર્ટ પ્રમાણે પણ આપણે આપવાની ગણતરી છે. એટલે અત્યારે આ પ્રેઝન્ટેશનમાં ખાલી આપણે જોઈએ છીએ કે કેટલું શું પ્રમાણમાં હોવું જોઈએ, પણ પછી તમારા ખેતરનું કાર્બન મેટર કેટલું છે એ પ્રમાણે કેટલું નાઇટ્રોજન નાખવું એ પ્રમાણ તમારા પ્રમાણ નક્કી થશે. આમાં તો ખાલી 1.2 1.2 થી 1.5 થી નીચે હોય તો એટલું, 1.5 થી ઉપર હોય તો એટલું, એની ગણતરી અત્યારે આપવામાં ટૂંકમાં સારું ઉત્પાદન લેવા માટે આપણે કેટલું ફર્ટિલાઇઝર આપવાનું છે એની ગણતરી આપણને આની પાસેથી મળી જશે. કે ભાઈ આપણે માનો કે 500 મણનો ઉતારો લેવો તો 500 મણનો ઉતારો લેવા માટે તમારે કેટલું ફર્ટિલાઇઝર NPK કે જે મુખ્ય એનો ખોરાક છે એ કેટલું નાખવું જોઈએ એ આપણને મળી જશે. પણ હવે આપણા ખેતરમાં કેટલું છે અને કેટલું આપણે નાખવાનું છે એનું ગણિત એ આપણને આગળ જાણવા મળશે. આગળનો સેશન જે પાક સુરક્ષાનો છે એ લેતા પહેલા અત્યાર સુધી જે આપણે કર્યું છે એ પ્રમાણે ફરીથી એક પ્રશ્ન પરિવાર આપણે લઈએ છીએ. કોઈ પ્રશ્ન હોય તો આમાં આપણે પાણીની પિયત આપવાથી માંડી અને ખાતરની જે વાત કરી ફર્ટિલાઇઝર દેવાની એમાં તમારા કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો. હલો હાલો હવે સાહેબને એક પ્રશ્ન પૂછવાનો છે કે જ્યારે ચોમાસું ડુંગળીમાં વરસાદ થાય પછી ઘણા ખેડૂતો એવું માને છે કે 2-3 દિવસે પાલર પાણી ઉતારીને પિયત આપવું પડે, ક્યારેક 8-10 દિવસ સતત વરસાદ પડ્યો હોય ત્યારે કેટલા દિવસે પિયત આપવું અથવા નહીં આપવું એ કયું અનુકૂળ પડે અને કયું નુકસાનકારક છે. If I understood well, if I understood well, and please correct me if I didn't understand well. The question is regarding irrigation, whether in a situation of an onion crop, when rain comes, the question is whether to open water irrigating after the rain. If this is the question, my answer is like this. It divides into two parts. First of all, I hope you know me that well. When I say we have to measure, we also have to measure rain. That means if we get 10 millimeters of rain or 25 millimeters of rain, this is different. Okay? So, if suppose the crop is in a situation that it should be irrigated with 25 millimeters, and only 15 millimeters came by rain, then we have to complete 10 millimeters of irrigation. આપણે જે પાર્લર પાણી કાઢવાની સિસ્ટમ છે ને એને સાહેબ નકારે છે એવી કોઈ સિસ્ટમ હોતી નથી બરાબર.
જો વરસાદ ઓછો પડ્યો હોય અને પાણીની ખરેખર છોડને જરૂર હોય તો જ પાણી આપવું જોઈએ, નકર આપવું જોઈએ નહીં. Actually, what we do, you see, water doesn't matter if it's irrigated or it's rain. The thing is, this is water, and once we have enough water, suppose we needed to irrigate with 25 millimeters, and 25 millimeters of rain came, we don't need to open water. If less rain came, we need to complete. But there is one more thing to consider in this kind of a situation, and this is the need for fertilizer. If we fertilize the plot through the water, nitrogen through the water, and rain came, and we don't need to open water because the rain was there, then in this case we have to consider opening water only because this is the only way for us to push fertilizer, nitrogen, into the plot. So we will give more water with fertilizers so that the plot has enough fertilizers. I hope you understand. કપાઈ ગયું કે આ સાનું છે હવે કેટલી સ્લાઇડ બાકી છે પૂરું બરાબર ઠેકાડે ને પણ જો માનો કે તમે એની કોઈ જરૂર નથી, પણ જો તમે ખાતર આપ્યું, બરાબર, ખાતર આપ્યું પછી વરસાદ આવ્યો, બરાબર, વરસાદ આવ્યો પૂરતા પ્રમાણમાં નથી આવ્યો, તો તમારે એને પાણી આપવાની જરૂર છે, નહીં પાણી આપવાની જરૂર નથી. ઇન કેસ જો તમે ખાતર આપ્યું હોય તો જ વરસાદ પછી પાણી આપવું, અને જો વરસાદ પૂરતા પ્રમાણમાં ન પડ્યો હોય તો નહીં આપવાની જરૂર નથી. Let me ask the farmer that asked the question, is this sufficient? The answer. Yeah, are you sure? સાહેબ મારો એક પ્રશ્ન છે. હમણાં જે રોપની ફેર રોપણીની વાત કરી ને એમાં પ્લાન્ટ 2,40,000 થી લઈને 2,80,000 ની વાત કરી તો પર એકર, તો એમાં ઇઝરાયલ ટેકનોલોજી પ્રમાણે એની જે ડુંગળીની સાઈઝ પ્રમાણે એનાલિસિસ કર્યું છે ને, પછી આપણે જો એ રીતે કરવા બેસીએ તો આપણે ઉત્પાદન ઘટવાની શક્યતા રહે. તો આપણા માટે કંઈક એ રીતનો વિચાર કરવો પડે ને. So he is saying in the Indian condition that the recommended plants that you said for 2,240,000 to 280,000 is as per the size that would have probably growing elsewhere. But as per Indian conditions, they think that 240,000 is just too big of a number. So what is the optimum that you say should be for Indian conditions? There is no question about one thing. Experience is most important. And regarding experience, I saw traveling here on the roads, I saw the onions, and the onions are small, 50 millimeters, 55 millimeters. The yield that I consider is 50 millimeters up to 85 millimeters. And if I can achieve these sizes in Israel, which is basically the same big length as it is in India, not the same climate, I know. Still, I can get the results here, but we have to see which links are weak on the chain in order to know what the limitation is and why we cannot get bigger onions and higher yield with this high population. This is my answer so far because I don't know exactly what to say, guys. It sounds a lot, but this is my. અત્યારે જે ઇન્ડિયામાં 85 એકમ ડુંગળી લાવવાની વાત છે એ પ્રમાણે જે આઈડિયલ અત્યારે સીડ પ્રોપોર્શનમાં જે આપણે વાત છે કે 1 થી 1.5 કિલો બિયારણ પર એકર એ પ્રમાણે જો આ ક્રોપ સાઈઝ આવે તો સારામાં સારી ઉત્પાદન લઈ શકીએ. છતાં એક વર્ષ દર વર્ષ જે અનુભવ થાય એ પ્રમાણે આપણે એમાંથી શું ચેન્જીસ લાવી શકીએ અને શું એમાંથી ઉત્પાદન લઈ શકીએ એ જોવાની વાત છે. પણ ફક્ત એક વસ્તુ કરવાથી નહીં થાય. પહેલેથી જે વાત કરે છે કે એમના જે એક પ્રોટોકોલ જે જમીન ચકાસણીથી લઈને બિયારણથી લઈને ડીએપથી લઈને રોગ નિવારણથી લઈને ખાતરથી લઈને અને જ્યારે લણણી થાય ને પછીના પ્રોસેસ એ બધા જ ત્યાં સુધી આપણે અનુકરણ ના કરીએ ત્યાં સુધી રિઝલ્ટ નથી આવવાનું. એટલે હવે આજે આપણે જે છે એ ઉપરનું માળખું જે તૈયાર છે એનું ખાલી આપણે અત્યારે જોઈ રહ્યા છે.
અને અમુક પ્રશ્નો રોગને લઈને અને બધા આવી ગયા છે તે આગળ પછીનો આપણો અડધો કલાકનો 1-to-1 સેશન છે, એમાં આપણે બધા પ્રશ્નો લઈએ છું. અત્યારે જે પ્રશ્નો છે એ એક સેશન, હવે 2 સેશન બાકી છે બીજા. એ પૂરા થાય પછી આપણે બધા સવાલ જવાબના સેશન આવશે, એ ત્યારે આપણે ફરીથી બધા પર્ટિક્યુલરલી જે પણ તમારા સવાલ છે એ બધાના જવાબ આપશું. એટલે આ પ્રશ્નો પણ છે એ હું આ સેશન પછી પૂછી શકું. I can say that the way to learn if this population is good or not is by experience. That means a farmer, assuming is doing basically that he's following the protocol so far up to this point with everything that we talked about, and he gets to the population. I would put a corner in the field of high population onions just to see what happens there. Maybe it's going to fail, but maybe 50-50% is going to be good. So this is one way to learn through experience what to do with regard to population. Explain that. Okay, so you should have stopped me. Yeah. So plant protection. Herbicides is I start with herbicides because with herbicides we need to treat pre-emergence. Paraquat, never mind what kind of herbicides we use, but before that, let me tell you that irrigation, even flooding, but not only, is a way to promote weeds to emerge, and without onions, before we plant onions, so that we can spray with Roundup or whatever it is to eliminate the first and second wave of weeds, so that the onions will see less weeds. નિંદામણની વાત છે કે નિંદામણને કેવી રીતે કંટ્રોલ તો વાવણી વખતે જ્યારે આપણે નિંદામણ કેવી રીતે કંટ્રોલ કરવું, તો જ્યારે આપણે વાવણી કરતા હોઈએ તો આપણને ખડ દેખાતું હોય તો એમાં આપણે 24 કલાક વાળી દવા આપીને એની મારી શકીએ. અને પછી બીજું છે જે અંદર ખડના બી પીડા છે એને ઉગવા ન દેવા માટે આપણે બધા લગભગ મોટા ભાગના ખેડૂતો પ્રેક્ટિસ કરે છે કે આપણે પેન્ટાનિથલિન એટલે સ્ટોપ એક્સ્ટ્રા કે એવું ચલાવી શકો. The second stage is, of course, pre-emerging. Before the onion emerge, we can use the herbicides to kill the second, third wave, but it has to be before the onion emerge. And in this regard, Roundup is kind of tricky because it could have kind of a problem on the onion. So this is the second. The third wave of, the third step on weeds control is the film-forming chemicals, herbicides, that will create a film on the top of the soil to prevent the weeds to come through, from coming through. આમાં સાહેબ એવું કે આપણે હાઈજેક સુપર એટલે આપણે જે ઓલી 8 દિવસ હોય ને પડી આપણે જે 8 દિવસ સોળી મળી ને 8 દિવસે ભલે પડી એનો ઉપયોગ બને ત્યાં સુધી ન કરવો, કેમ કે એ પ્રોબ્લેમ કરી શકે છે. અને જે ફળ બનાવવા વાળી દવા છે, જે ફળના જે બિયારણ પીડું હોય એની પર ફળ બનાવી અને બીને ઉગવા ન દે એવી દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે આપણે સ્ટોપ એક્સ્ટ્રા કરી છે. આપણે પ્રોગ્રામની શરૂઆતમાં જ એમને ડિસ્કસ કર્યું કે દુનિયાભરમાં 90% ખેતીની પદ્ધતિ પછી ડુંગળીના પાકની હોય કે કોઈ પણ પ્રકારની હોય એ દુનિયાભરમાં સરખી જ હોય છે. બાકીના જે 10% છે ને એ ફરક એવો હોય છે કે જે અલ્ટિમેટલી ફરક લાવી શકે તમારા ઉત્પાદનમાં, તમે જે લો છો ને ઇઝરાયલના ઉત્પાદનમાં. એટલે અત્યારે તમને એવું લાગતું છે કે આ બધું આપણે કરીએ છીએ, કરવા જઈએ છીએ, સાંભળેલું છે કે બીજા કોઈ પ્રોગ્રામમાં સાંભળેલું છે, પણ એમાંથી જે તમે 10% વસ્તુઓ છે જે નથી કરતા એ જ કરશો ને તો એ જ ફરક લાવવાના છે. એટલે કદાચ તમને અત્યારે જો લાગી રહ્યો કે અત્યારે જે કીધું એ તો કોઈ આવીને બીજે કહી ગયા છે, કરી રહ્યા, ઓલરેડી કરી રહ્યા છે, પણ છતાં બધા સરખા નથી હોતા. અહીંયા જે છે એને જે સાંભળવું છે, સમજવું છે અને પછી આગળ જતા પણ વધારે સમજણ મેળવવી છે, એની માટે પણ આપણે છીએ. અને ફરક જે છેલ્લા 10%નો છે ને એ જ આમાંથી ખાસ લેવાનો છે.
એટલે આને એક એવી આશા રાખી કે બધા શાંતિથી સમજે. તમને જો સમજાયેલું હોય તો ફરીથી સમજો, એમાંથી વધારો શું કરી શકીએ એ પણ લઈએ. અને આ સેશન એક સારું સેશન બધા માટે બની રહે એ માટે બધી શાંતિ જાળવવી. Well, maybe I should mention that before we start talking about weeds, but the basic question here is why to treat the weeds? Why not let them grow along with the onions? Well, the answer is very clear. The weeds are taking water that you pay for, taking fertilizers that you pay for, shading the onions, and reducing the yield. So in this regard, and this is why we have to treat the weeds. And within weeds, cereal weeds are very easy to treat because you can use chemicals that are selective to cereals. And this way eliminate all the cereals in the field one time, and that's it. On top of the onions with no problem. હવે આપણે પેસ્ટ કંટ્રોલ એટલે જીવાતને કેવી રીતે નિયંત્રણ કરવું એની વાત છે. તો જો જીવાતને આપણે સ્ટેપ બાય સ્ટેપ નિયંત્રણ કરીએ અને જે તે સ્ટેજે આપણે સ્ટેજ પ્લાન્ટના આપણે ક્રોપના સ્ટેજ ઉપર જો આપણે નિયંત્રણ કરીએ તો સારું પ્રોડક્શન લઈ શકીએ. તો વાત એની છે શરૂઆતથી જ્યારે તમે બી નાખો ત્યારથી જ તે આપણે જીવાતોના નિયંત્રણ માટેના સ્ટેપ લેવા જોઈએ. તો એમાં પહેલું સ્ટેપ છે પટ મારવાનું, બિયારણને પટ આપવો. બરાબર? તો જ્યારે આપણે વાવણી કરીએ, જ્યારે આપણે વાવણી કરતા હોઈએ ત્યારે પહેલા એને પટ આપવો, પછી ઘણી વખત આપણે પાણીની સાથે પણ પ્રકારના કેમિકલ આપી શકીએ છીએ. The particular type of insects and pests that we mentioned, we have to identify whether they are typical to Indian conditions or not. But they could actually say they same pests like. Well, in general, we talk about it when we talk about the seeds. Coated seeds is important, and what it says here, while sowing, when sowing directly onion, while sowing, it's possible to put fungicides and pesticides into the furrow of the planter, and so that the seeds fall in the surrounding treated area, and this elongates the time that we have peace of mind in this crop. એક આ નવી પદ્ધતિ છે જે સદે કીધી છે કે જેમ આપણે ખાતરની વાવણી કરીએ ને, ખાતરની વાવણી એવી જ રીતે સાહેબ જમીનની અંદર સ્પ્રેની વાત કરે છે કે આપણે જમીનની અંદર જો સ્પ્રે કરીએ તો અંદરના આવેલા જે જીવાત છે એને નિયંત્રણ કરી દઈએ તો આપણને આગળ જતા એ પ્રોબ્લેમ ન થાય. આ વખતે આ કાર્યક્રમમાં જેમને રસ હોય ને રજીસ્ટ્રેશન કરાવે એ જ આવે, એટલે આપ બધાએ રસ લઈને આપનું નોંધણી કરાવી આપ આવ્યા છો. અને મને ખબર છે આપણે દરેક પ્રોગ્રામ કરતા હોઈએ એટલા માટે કે આપણા પ્રોગ્રામમાં હંમેશા મોડું થાય, એટલે મેં નાસ્તાની વ્યવસ્થા રાખી, કારણ કે દોઢ વાગશે. પણ જેટલું એને કહેવામાં આવ્યું છે એને કંટાળ્યા વગર તમે જ્યારે રસ લઈને આવ્યા છો ત્યારે તમને નોંધવા માટે પેન અને પેન પણ આપવામાં આવ્યું છે. તમે લખજો, પ્રશ્ન પણ પૂછજો. પછી મેં હરેશભાઈ સાથે હમણાં વાત કરી કે આખો આ જે સ્લાઇડ જે છે ને એને આપણે ગુજરાતીમાં કરીને પછી તમને બધાને વોટ્સએપમાં મોકલશું પણ ખરા, જેથી કરીને તમે જેટલો રસ લીધો છે આપણે પરિણામ સુધી પહોંચવું છે. અહીંયા કથા સાંભળવા ભલે આવ્યો, કથા સમજીએ, પણ એમાં જેટલા સંગ્રહ કરશું ને આપણે એટલો આપણને ફાયદો થશે. અને મારે એ દિશામાં આપ સૌને લઈ જવા છે કે અહીંયાથી વૈજ્ઞાનિકો, આપણા સાયન્ટિસ્ટો, રાજકારણીઓ, અધિકારીઓ બધા ફોરેન ગયા છે. ત્યાં સારા રસ્તા છે, સારા બાગ બગીચા છે, સ્વચ્છતા છે. એને ઈચ્છા થઈ હોય કે બહાર દેશમાં આવું થાય, પણ મેં વિદેશની, ન્યુઝીલેન્ડની, ઓસ્ટ્રેલિયાની, ઇઝરાયલની ખેતી જોઈ છે. તો મને એમ થાય મારા ખેડૂતો એ પ્રકારે ધીમે ધીમે એ ખેતી તરફ આગળ વધે એવું હું તો કરવા માંગુ. એટલા માટે શાંતિથી સાંભળજો. આ પ્રોગ્રામના આ જે બે સ્લાઇડ બાકી જે ગુજરાતી જે અહીંયા પ્રશાંતભાઈ વાત છે, જેની મહત્વની જે વાત છે એ પોતે 15 મિનિટ કરશે. પછી છેલ્લી 5 મિનિટ 7 મિનિટ હું આપને વાત કરીશ ને પછી આપણે ભોજન તરફ જઈશું. એટલે જેમે જે આ પધારેલો પણ શાંતિથી ત્યાં જાણવી મારી વિનંતી છે. આભાર. Okay, yeah, monitoring. And monitoring is actually the heart of every agriculture, every farmer.
goes through the field, looks at things, thinks what it means, and applicate. So in this regard, first of all, this is a good practice. Twice a week, more, less, but we have to be in the field. The crop will grow by itself, but then the results will be accordingly. In this field of monitoring, there is a lot of new technologies from here to the moon. And it's possible to use, and they're very good. But again, the base, the heart, is monitoring. Going through the field twice a week if possible and see what happens. ડિરેક્શન એ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ભજવે છે પાકમાં. એટલે ક્યારે શું થઈ રહ્યું છે, કેવી રીતે થઈ રહ્યું છે, શું કરવું છે, એ કોન્સ્ટન્ટ તમારા નિગરાણીમાં હોય એ જરૂરી છે. અને એને લઈને પછી જે ટ્રીટમેન્ટ આવે છે એની ઉપર આજે આપણે વાત કરીએ છીએ. અને ખાસ કરીને એટલે આપણે મોનિટરિંગ એટલે કે આપણે નિરીક્ષણ કરવું બહુ મહત્વનો ભાગ છે. કે આપણે અઠવાડિયામાં 2 કે 3 રાઉન્ડ આપણા 2 કે 3 રાઉન્ડ આપણા જે ખેતરમાં છે ને મારવા જોઈએ અને ખૂણે મારવા જોઈએ, જેથી કરીને તમને ક્યાંય જો જોવા મળે કંઈ જીવાત કે કંઈ ખરાબ રોગો, તમે એનું સાચું નિદાન કરી શકો. I think this is just about the end. Harvesting. This is an important point where this is exactly the connection between the crop, growing the crop in the field, and storage. Because if the crop is chopped and sent to the market, okay, no problem. You get money for whatever you have and that's it. But if you want the crop to be suitable for processing, then you have to wait until it drops fully dry, neck closed, and then only harvest. Harvesting means collect, put into bags, trays, whatever, and into storage. But the critical point is that most, I'm never saying all, because there will always be ones that did not fall or something, but most of the field should fall dry and the neck should be closed. This is how the best quality onions will go into storage. હવે આપણે હાર્વેસ્ટિંગ એટલે ડુંગળી કાઢવાનો સાચો સમય કયો છે નું ઓબ્ઝર્વેશન કરે છે કે જ્યારે ડુંગળીના પાંદડા હાવ પડી જાય નીચે, એનું જે પેલું છે એ ભેગું થઈ જાય હાવ ઉપરથી ગાંઠિયો, ત્યારે જો તમે હાર્વેસ્ટિંગ વ્યવસ્થિત કરો તો ડુંગળીની ક્વોલિટી સારી આવે અને એને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. Once the onion is not closed, fully closed, and it goes into storage, we can expect for a lot of problems in storage because the onion breathes and it's active, it's not dead, it's a live tissue. And then we get problems with disease, and then we get 30% less onion coming out from the storage, and I'm not talking about the stink, you know, the bad smell of rotten onion. તો જો આપણે ગળું ભેગું થઈ પહેલા હાર્વેસ્ટિંગ કરી લઈએ અને પછી એને તમે લાંબો ટાઈમ સંગ્રહ નથી કરી શકતા, કેમ કે એમાંથી ઘણી બધી ફંગસ અંદર જવાના ચાન્સીસ હોય છે અને ખરાબ સ્મેલ આવે અને તમારો 30% થી 40% જેવો બગાડ સ્ટોરેજમાં થઈ શકે. સ્ટોરેજની આગળની વાત હવે પછીના સેશનમાં આજે નથી લેતા. અત્યાર સુધીનું હાર્વેસ્ટિંગ સુધીનું અત્યારે પૂરું કરીએ છીએ. હવે આપણે એક સવાલ જવાબના સેશન શરૂ કરીએ. અત્યારે 2 સવાલ અહીંયા આવેલા છે. So they would like one question that we have here is can we have sprinkler? Will the sprinkler system work best for irrigation for onions, or what is the best irrigation process? Excellent question. It's a very good question. Because my practice in Israel
Okay? I'm not saying this is like this all over the world. This is not. But my practice in Israel is what I do is I put two systems at the beginning. I put sprinklers and I put drips. The first up to a month I irrigate with sprinklers because one, I want to prevent rust, and sprinklers is the best way to prevent rust. I also want to activate film forming herbicides that have to be activated by water, such as stone, for instance, but not only. So, after so and so, it doesn't matter, a month, 3 weeks, it doesn't matter. I disconnect the sprinklers and connect the drips. Why? Because of one thing. It's very, very, very important, if possible, not to wetten the leaves of the onion due to peronospora. Peronospora is a name, I'm not sure. No, not supposed to. It's a mildew, kind of mildew. It's a fungi that once the leaves are wet, we will have more infestants. So the best way to irrigate onions is drip. At the beginning of the crop, it's important, if possible, to have a sprinkler system to promote what I just mentioned. બહુ એક સરસ એમના પ્રમાણે એક સરસ સવાલ આવેલો છે અને બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ છે કે પીએચ માટે ડુંગળીમાં શું ફુવારા પદ્ધતિ ચાલે એટલે જવાબ આવ્યો પેલા સવાલ સમજે તો મેં કઈ સરસ એટલે એમને જે જવાબ આપ્યો છે એ પ્રમાણે કે ડુંગળીમાં જ્યારે પહેલો મહિનો હોય છે ને ત્યારે ઇઝરાયલમાં એ લોકો ફુવારા પદ્ધતિથી પાણી આપે છે એનું મુખ્ય કારણ છે કે જમીનમાં જે ક્રેક તિરાડો પડી જાય છે એને એક લેવલ પર લાવવા માટે ફુવારા પદ્ધતિ બહુ સારી પદ્ધતિ રહી છે અને ખાસ કરીને જે દવા ઉપયોગમાં આવી છે એ પાણી એના સંપર્કમાં આવીને જમીનની ઉપર એક પર બનાવી દે, એક લેયર બનાવી દે એ પણ જરૂરી હોય છે. વાવેતરના પહેલા મહિનામાં ફુવારા પદ્ધતિથી પાણી આપે પણ 1 મહિના પછી એ ડ્રીપમાં જતા રહે છે અને ડ્રીપમાં પાણી એટલે આપવાનું કારણ કે પાંદડા ઉપર બનેલું પાણી ઓછું રહે અને જમીનમાં પાણી વધારે જાય. જો પાંદડા ઉપર પાણી રહેશે તો ફૂગની સમસ્યા આગળ જતા આવે છે. એટલે પિયતની કયા ટાઈમે કઈ રીતે પિયત કરવું એ બહુ મહત્વનું થઈ જાય છે અને એ લોકોની જનરલ પ્રેક્ટિસ આ છે કે પહેલો મહિનો ફુવારાથી અને પછીના ટાઈમમાં ડ્રીપ. Transplanted onions, we can skip the sprinklers phase and go directly into drips. રોપની જે ડુંગળી છે એમાં તમે ફુવારો ના કરો અને સીધું ડ્રીપ તમે કરી શકો. The other question is since last 2-3 years there's a disease that is mainly caused due to like quality. Yeah. Okay. So, what is the best that you can do to avoid that? First of all, not only Coltotrichum, but every other disease that we have in onions, and we have a few. The best way to treat these diseases are first to know what is the disease, where is the critical stage that we have to do whatever we have to do, whether this is, I don't know, treating the soil before planting, whether this is treating the seeds when planting, when sowing, or on the leaves. You have to know as much as possible about the disease itself, life cycle, and so on and so forth. With regard to Coltotrichum, this is a soil-borne disease. Now, in general, soil-borne diseases are, they live in the soil. So, one of the best ways to deal with soil-borne diseases is plant crop rotation.
I know that here this is a very painful point, but just to give you an impression, my way of growing onions is crop rotation of 5 years and more. I know here this is impossible, definitely impossible at the moment, but maybe we have to look far and try to get there. Beside all what I said before, you know the disease. By the way, if someone is not sure that this is Corythotrechum or something else, there should be a facility to give answers. That means you send a sample somewhere to a lab and you get an answer. This is so and so and so. Because knowing is the key to everything. આપણે સવાલ છે બાફિયાના રોગ માટેનો હતો કે એનો બેસ્ટ કેવી રીતે એનું નિવારણ થઈ શકે અને એટલું કેવું એવું છે કે કોઈ પણ રોગ હોય એનું પહેલા તમારે એ જાણવાની ખાસ જરૂર છે કે એ રોગનું કારણ શું છે, એ રોગ ક્યારે આવે છે, કયા સ્ટેજમાં આવે છે, એ લેબોરેટરીથી આપણને ખબર પડે તો એનું નિવારણ જે તે સમયે જે તે સ્ટેજ પર આપી શકાય. એ પછી બિયારણનો પટ આપીને આપવું કે આગળ જઈને રોગ ક્યારે આવે છે, પણ ખાસ કરીને જે એક બહુ એનું નિવારણનો સરસ નિવારણ એ છે કે ક્રોપ રોટેશન, કે જમીન જ્યારે એકમાં એક પ્રકારના પાક વારાઘડીએ જ્યારે એમાં ઉગાડતા હોય ત્યારે રોગ આવવાની સંભાવના ઘણી વધી જતી હોય છે. ખાસ કરીને આપણે જ્યારે બાફિયાના રોગની વાત થઈ છે ત્યારે 3 સવાલ આપણે એના જ છે, એટલે ફરીથી એમને ફરીથી પૂછવામાં આવશે કે so what I'm getting at least 3 questions here, Go ahead. which is particularly related to the same disease. What they want to know is the main reason that it is occurring in the onion crop and practical aspects that they could actually take into process where they can avoid this particular disease. I think if the intensity of the questions is this way, the first thing to do is to check whether this is going to come from food or what is it? What exactly? It is It's going to come from food? You sure? Not So we have to be sure. I mean, if possible. I don't believe there's in this area there is no lab that can say this is Corythotrechum or something else. I have to check. I think I told you with regard to potatoes and Corythotrechum and Fusarium and Pig, I treat the soil with methampsodium. But here, this is forbidden. We cannot do it. I mean, it's forbidden. It's against the law. So I have to see. But again, it's very strange to me that in the last 3 years, Corythotrechum came up. I mean, it doesn't fit. So we have to, first of all, we have to see what it is. Maybe this is something else. I don't know. આપણે જે માફિયાનો રોગની વાત આપણે લગભગ કાલથી અમારી ચર્ચા ચાલે છે સાહેબ સાથે. હવે માફિયો એટલે શું હજી એને ખ્યાલ પૂરો નથી, એની વિશે રિસર્ચ કરશે. એક ખ્યાલ એટલે નથી, એટલે અહીંયા જે રોગ છે એ બાફિયાના કયા પ્રકારનો રોગ છે એ ત્યાં સુધી આપણે લેબ ટેસ્ટથી રિઝલ્ટ ના આવે. કેમ કે અત્યારે જે ઇંગ્લિશની દવા એક બી એમને સજેસ્ટ કરી છે એ ઇન્ડિયામાં બેન્ડ છે. હવે એ જ્યારે એ સિચ્યુએશન આવે ત્યારે એ દવા બેન્ડ હોય ત્યારે એનું ઓલ્ટરનેટ શું છે, એ દવા એની જોડે શું રિએક્ટ કરે છે, એ આખો રિસર્ચનો વિષય થઈ જાય. I will check and see Corythotrechum in onion and send you whatever I can. પછી fertilizer, is it best if we use before irrigation or settling amide with during irrigation? First of all, when you talk about fertilizers, the way it's written, I understand that this is nitrogen only. Yes. Only nitrogen. Because basically, the phosphorus and kali we gave before. Okay? Now, nitrogen should be given throughout the 70 days
of the crop, the first 70 days of the crop, not from emerging, but let's say 3 weeks after, and then until the 70th day from planting. But this is maize. This is basil according to soil sample and soil analysis, according to the shortage and before plowing. જે ખાતરનો સવાલ છે કે પાણી પહેલા ખાતર આપવાથી સારું રહે કે ખાતર નાખીને પછી પાણી આપવું સારું રહે, એટલે એમાં ખાતરને NPK માં જો આપણે ડિવાઈડ કરીએ તો નાઇટ્રોજન છે એ ડુંગળીના 70 દિવસ સુધી આપવાનું સારું રહે છે, પહેલા અઠવાડિયાની પ્રોસેસમાં. નાઇટ્રોજન every 3 weeks for the first 3 weeks, right? No, 70 days, 70. 70 into the crop. Until you finish at the 70th day from the planting. 3 weeks after, 2 weeks after the beginning. And if this is transplanted, 4 days after transplanted, you start giving nitrogen. અને જે P અને K છે, પોટાશ અને પોટેશિયમ, ફોસ્ફરસ અને પોટાશ છે તો સોઇલ તમારી જમીન ચકાસણી પ્રમાણેની જે રિપોર્ટ હોય એના આધારે નાખવાના રહેશે. Do you recommend NPK સિવાયનું બીજું કયું ખાતર વાપરવું? આ સવાલ છે. Do you recommend any thing else apart from NPK? Basically, no. But if the farmer has an experience with the macro elements, shortages, okay, then it's advisable to give. But you have to see that it's not only taking money out of the pocket, throwing it away. NPK સિવાયના ખાતરમાં બીજો ઘણા માઇક્રો અને મેજર ન્યુટ્રિયન્ટ્સ આવી શકે છે, પણ એ બધા તમારા સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ પ્રમાણે શું પ્રમાણમાં ઘટે છે એ પ્રમાણે વાપરવા. There is the issue of fungus. સ્ટોર કર્યા પછી ફંગસ આવે છે. ફંગસ કાર્બન સ્ટોર કર્યા પછી કાર્બન આવે છે, ફંગસ આવે છે, તો પેલા શું પગલા લેવા? પ્રશ્ન કોનો છે? એમાં શું ફંગસ છે કે કાર્બન? ફંગસ. They get black fungus during storage. What to do to avoid? Black dots or smelly, not smelly. Okay. It begins in the feet usually, and this is what I meant by saying that the secret of good storage begins in the field when good quality onions goes into the field. So we can treat the onions in the storage, but it costs a lot of money, and I'm not sure how good it is. ફંગસ આવ્યા પછીનું ટ્રીટમેન્ટ છે એ મોંઘું પણ હોય છે અને અસરકારક લેવલ પર કરવા કરતાં જે સ્ટેપ્સ લેવા જોઈએ એ ફિલ્ડ પર અને કટ આપતી વખતે જો કરો તો એનું નિવારણ કમ્પ્લીટલી લાવી શકાય. એ પગલાં વધારે સારા છે. બટ એ જેવું There is a system of storing onions in bulk. Like this, with walls and big pipes with holes coming in through the onion. And not only ventilation, but also you put chemicals into it. Okay? But air with chemicals. So this reduces the infestation of fungi. But ફૂગ ડેવલપ થવાના કારણો ઘણા બધા હોઈ શકે અને આપણા ત્યાં જે મેઇન છે કે સ્ટોરેજ દરમિયાનની જે આબોહવા છે એમાં એના કારણે પણ ફૂગ ઘણી આવતી હોય છે. એટલે એનું જે અત્યારે નિવારણ એ લોકો જે ઇઝરાયલમાં કરે છે એ પ્રમાણે જે અમુક
કેમિકલ સાથેની હવા જે સ્ટોરેજમાં છોડે છે, જેથી કરીને આખું ક્લાઇમેટિક અને એટમોસ્ફિયર કંટ્રોલ સાથે એ કરી શકીએ. આપણે ત્યાં કેટલું પ્રેક્ટિકલ છે એ સમજવાનું રહે. We have got 3 questions here. Purple blocks are a show recommendation. What is the recommendation for purple blocks? Not much. No. Crop protection, basically. Not much. Is it here and there, 1-2 onions or crops? This is spread, and again, I'm not sure, but as far as I know, not much to do about it. Nematodes, you can use chemicals against nematodes. They call them nematorine or something. But first of all, it's very expensive. Second of all, it's very poisonous. And if the infestation is not big, then crop rotation is the solution. Again, crop rotation is the solution. There is also a big influence of the crops that you grow in your rotation. બીજા સોલ્યુશન છે પણ બહુ ખર્ચાળ છે અને લગભગ નિમેટોડ ડુંગળીમાં વધારે નુકસાન કરતો નથી. લગભગ 8 પ્રશ્નો છે કે જેના જવાબ આપવાના થાય છે, પણ આપણી પાસે અડધો કલાકનો ટાઈમ છે. તો આ 8 પ્રશ્નો જેમને અહીંયા લખીને મોકલ્યા, હું પ્રશ્ન વાંચું છું. એક કાળોજી ગરોવાળીઓ પડતી દવા અથવા બાસાને આપવા કે નહીં. પછી ઇઝરાયલમાં ઉત્પાદનમાં લેવાતી ડુંગળીને હાઇબ્રિડ જાતોના બિયારણ અહીં ભારતમાં મળી શકે ખરા? તો કેવી રીતે મંગાવી શકાય ઇઝરાયલની ડુંગળીની જાતો અહીંની? આ પ્રશ્ન 2. ત્રીજો પ્રશ્ન છે નિંદામણનાશક દવા નાખે ડુંગળીના ઉત્પાદનમાં કેવો ફરક પડે? 3. ડ્રીપમાં વાવેલ ડુંગળી આડી પડી જાય, છૂટું પાણી આપવું પડે. પછીનો પ્રશ્ન ઇઝરાયલમાં ડુંગળીની ફેર રોપણી મજૂરથી થાય છે કે કેમ? મશીનથી. મહત્વનો પ્રશ્ન છે, જવાબ આપજો. ઓર્ગેનિક ડુંગળી કરવી હોય તો માર્ગદર્શન મોવાયામાં મળે છે. મેં ઓર્ગેનિક ડુંગળી વાવી છે, તેના માટે ઓર્ગેનિક માહિતી આપણે આપણા યાર્ડમાંથી આપીએ છીએ. ફુવારા કે ડ્રીપ નહીં, પરંતુ રેઇન પાઇપ અલગ છે. પ્રશ્ન, રેઇન પાઇપ દ્વારા કેટલા સમય સુધી ડુંગળીને પાણી આપી શકાય? આ જે મહત્વના પ્રશ્નો છે. May I suggest something? Yeah. Questions regarding plant protection, particularly fungi. Let them write me. I will try to answer with a lot of details as much as possible. All the rest, please ask. આ પ્રશ્નોના જવાબ 5 મિનિટ, હમણાં 5 મિનિટ આપણે આપણે અહીંયા બીજો મોટો લાભ આપણને મળવાનો છે. પ્રમુખ સ્વામી જન્મ શતાબ્દી મહોત્સવનો ઉત્સવ જે 1 મહિના માટે ચાલવાનો છે અમદાવાદમાં, એનો એક વિડીયો 5 મિનિટ માટે જોઈશું. 5 મિનિટ આપણે સ્વામીજી એના માટે આપણને માહિતી આપને માર્ગદર્શન આપશે. તે 10 મિનિટ 15 મિનિટ પ્રશાંતભાઈ બોલશે, જે સૌથી મહત્વનું તમારા માટે છે એ દિશા એડવાનું, અને પછી 5 મિનિટ હું બોલીશ. એટલે આપણે 1:30 વાગે પ્રોગ્રામ પૂરો કરી દઈશું. 1:30 વાગ્યા પછી ધીમે ધીમે જમાવાર શરૂ થશે. પણ અહીંયા આ જે પ્રશ્નો જે છે એના જવાબ આપવાનો આપણે ચાલુ રાખશું, જેથી કરીને જેને પ્રશ્નમાં રસ હોય એ રોકાય અને ધીમે ધીમે જમવાનું કામ પણ ચાલુ થાય. એટલે માત્ર હવે અડધો કલાક આપણે શાંતિથી બેસીને આપણે સાંભળશું. એટલે પહેલા આપણે સૌથી વિનંતી હું સ્વામીજીને કરું કે પેલો વિડીયો આપણે ચાલુ કરીએ અને પ્રશાંતભાઈ નરેન્દ્રભાઈ તમે ઉપર આવી જાઓ. હા અત્યારે આપણે આ સેશન પૂરું કરીએ છીએ અને
આઈઝેકનો આપણે બહુ આભારી છીએ કે ઇઝરાયલથી આવીને આપણે આ સારું પ્રેઝન્ટેશન આપણે બધા આપણે Say two words. First of all, thank you all for listening, and I hope I help to enjoy being a farmer. એક ખાસ આપણો આભાર માને છે અને થોડું આપણે ખાલી તમે એન્જોય અંદરથી ખુશ થઈને કિસાની કરો અને ખેતી કરો એવી આશા રાખે હવે આપણે અહીં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર બેઠા છીએ તેમના કોઠારી સ્વામીને વિનંતી કરું કે તેઓ પ્રમુખ સાહેબ મહારાજ સાથે મહોત્સવ આવી રહ્યો છે તેના વિશે વાત કરશે પૂજ્ય કોઠારી સ્વામી. गुणातीतोऽक्षरं ब्रह्म भगवान् पुरुषोत्तमः जनोजानन्निदं सत्यं मुच्यते भवबन्धना ॐ असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय मृत्योर्मामृतं गमय ॐ शान्तिः શાંતિ શાંતિ. ઘણી વખત અમારા ચેરમેન સાહેબ ઘનશ્યામભાઈ વાત કરે છે કે ભૂખ અને ભજનને બહુ ભળતું નથી હોતું. તમને કોઈને એને ભૂખા તો રાખ્યા નથી, તો બધાને આપણે શરૂઆતની અંદર નાસ્તો પણ કરાવ્યો છે અને હજુ બધાની માટે લાડવા પણ રાહ જોવે છે ભોજનશાળામાં, એટલે બહુ સમય આપણે લેવાના નથી. પરંતુ સૌ પ્રથમ તો સમગ્ર મહુવા તાલુકો, આ ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જે કોઈ ખેડૂત ભાઈઓ બધા પધાર્યા છે એ તમામનું આપણે આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય સ્વામિનારાયણ. હમણાં મને વાત કરવામાં આવી કે જે લોકો ખેતીના કાર્યમાં એકદમ જાગૃત છે, જે લોકો વિચારીને બધી ખેતીવાડીનું કામકાજ બધું કરે છે અને જે લોકો આમાં આગળ વધવામાં રસ ધરાવે છે એ લોકોએ જ આ શિબિરનું પોતે જ સિલેક્શન કરેલું છે. સૌપ્રથમ રજિસ્ટ્રેશન આપણે કરાવેલું હતું અને એના આધારે આપણે સૌ આગળ પધાર્યા છીએ અને એની જ અસર આગળ આપણે દેખાય છે કે બધા બહુ જ રસપૂર્વક આ તમામ પ્રકારનું માર્ગદર્શન આપણે બધા સાંભળી રહ્યા છીએ. છેલ્લા લગભગ 3 કલાકથી જે ઇઝરાયલથી પણ સાયન્ટિસ્ટ બધા પધાર્યા છે, આઇઝેક સાહેબ, અબરાક સાહેબ, વેલકમ ઇન અવર કેમ્પસ. એની સાથે સાથે ઈશા એગ્રો જે છે પૂનાની સંસ્થા, એમાંથી પણ જે સાયન્ટિસ્ટ બધા પધાર્યા છે તમામનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિશેષ તો અહીંયા આગળ મહુવાનું આધ્યાત્મિક મહત્વ ઘણું બધું રહેલું છે, પરંતુ સામાન્ય સંપ્રદાયની અંદર મહુવાની અંદર આજથી 192 વર્ષ પહેલાં બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજનું પ્રાગટ્ય આ મહુવામાં જ થયેલું અને બહુ જ સામાન્ય સ્થિતિની અંદર એને પોતે પોતાના ગુરુની આજ્ઞા પ્રમાણે સાધના કરી અને બહુ જ નાની ઉંમરની અંદર એને ભગવાનનો સાક્ષાત્કાર હતો. પોતે એવા સિદ્ધ પુરુષ હતા, અંતર્યામી પુરુષ હતા, સમાધિ અવસ્થાને પામેલા પુરુષ હતા, જેના આજે પણ કેટલાક સ્થાનો છે આપણે ગવાહી પૂરે છે. એક તો ત્યાં આગળ મહુવાની અંદર જે જૂનું આપણું ગામ છે એમાં ભગતજી મહારાજનું જન્મસ્થાન છે, જે અત્યારે વલીભાઈના ચોક તરીકે એ સ્થાન ઓળખાય છે. આ ઉપરાંત નદી કિનારે, માલમ નદીના કિનારે ભગતજી મહારાજનું સમાધિ સ્થાન છે અને એ પણ બહુ જ એકદમ ચેતનવંતું સ્થાન, જાગૃત સ્થાન, તમામના શુભ સંકલ્પો ત્યાં પૂરા થાય છે. એ જ ભગતજી મહારાજની પરંપરાની અંદર, એટલે કે ગુણાતીત પરંપરાની અંદર શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ થયા. આપણે સૌ જે આ કેમ્પસની અંદર લાભ લઈ રહ્યા છીએ એ મંદિરનું જે કાંઈ નિર્માણ થયું, આ સભા મંડપ જે કાંઈ બનેલો છે, જે કાંઈ ભોજન વ્યવસ્થા આપણે લઈશું, આ તમામના મૂળની અંદર પ્રમુખ સ્વામી મહારાજની ખૂબ જ ઉદાર ભાવના છે. એમની પ્રેરણાથી જ આ મહુવાની અંદર આટલું સુંદર મજાનું મંદિર એ મહુવાની જનતાની ભેટમાં પ્રાપ્ત થયું છે. બાકી તો આવડું મોટું શિખરબદ્ધ મંદિર આમ તો
જિલ્લા લેવલે શોભી શકે, પરંતુ કેવળ ને કેવળ પ્રમુખ સ્વામી મહારાજની ગુરુ ભક્તિ કે એમના આદિગુરુ ભગતજી મહારાજનું આ સ્થાન અને એમને અંજલિ અર્પણ કરવા માટે એમણે આગળ આ મંદિર નિર્માણ કર્યું. ન કેવળ મવાની અંદર પરંતુ વિશ્વની અંદર 1100 જેટલા મંદિરોનું નિર્માણ કરી અને દુનિયાના 5 ખંડોની અંદર પ્રમુખ સ્વામી મહારાજે આ હિન્દુ ધર્મની ધજા એમને ફરકાવેલી છે. પોતાના આયુષ્યકાળ દરમિયાન 90 વર્ષની ઉંમર સુધી પોતે સતત વિચરણ કરતા રહ્યા છે. ગુજરાતના 15,000થી પણ વધારે ગામડાઓની અંદર સ્વામીશ્રી પોતે ગયેલા, દુનિયાના 53 દેશોની અંદર પોતે સત્સંગ વિચરણ માટે ગયેલા. આ ઉપરાંત 7.5 લાખથી પણ વધારે પત્રનો જવાબ સ્વામીશ્રીએ પોતે આપેલો છે અને 3.5 લાખથી વધારે ઘરોની અંદર જઈ અને લોકોનો સંપર્ક એમણે કરેલો છે. એનો અર્થ એવો હતો કે પોતે પોતાનું સમગ્ર જીવન રાત દિવસ ઢાળ તડકો અગવડતા સગવડતા કાંઈ પણ જોયા વગર એ સતત પોતે ફરતા જ રહ્યા છે. એના મનમાં કેવળ એક જ ભાવના હતી કે સમાજનો કેમ ઉત્થાન થાય, સમાજનો કેમ ઉત્કર્ષ થાય. જ્યારે કોઈ સાધુ વાત કરે આપણને એમ જ લાગે કે આ તો આધ્યાત્મિક બધી વાતો કરશે. પ્રમુખ સ્વામી મહારાજની વિશેષતા એ હતી કે આપણે બધાએ વ્યવહારની સાથે આધ્યાત્મિકતામાં જોડાવાનું છે. આ બધા જ ગૃહસ્થાશ્રમમાં છો એટલે આપણે બધાની જવાબદારી છે ખેતીવાડી, નોકરી, ધંધો, કુટુંબ, પરિવાર. એ જવાબદારીમાં રહીને આપણે બધા જ એ ધર્મનું કઈ રીતે પાલન કરી શકીએ, અધ્યાત્મમાં કઈ રીતે જોડાઈ શકીએ, એના ઘણા બધા પ્રયત્નો પ્રમુખ સ્વામી મહારાજે પણ પોતે કરેલા. સ્વામીશ્રીના જીવનના જે મુખ્ય આયામો છે એ સમાજ સેવાના, અધ્યાત્મના ક્ષેત્રમાં તો આપણે જેમ વાત કરીએ એમણે મંદિરો દ્વારા, સત્સંગ દ્વારા સમગ્ર દુનિયાની અંદર એક આધ્યાત્મિક ચેતના એમણે જગાવેલી હતી. પરંતુ એની સાથે સાથે સમાજના લોકોમાં જે વખતે જે કંઈ જરૂરિયાત હોય એ પણ સ્વામીશ્રી ક્યારે પોતે ભૂલ્યા નથી. આપણે બધાને યાદ હશે કે 1987ની સાલની અંદર જ્યારે સૌરાષ્ટ્રમાં દુકાળ હતો, સતત 2 વર્ષ સુધી વરસાદ પડેલો નહોતો અને એ વખતે સ્વામીશ્રી ઉપર વારંવાર પત્રો બધા જતા હતા કે કંઈક વરસાદ વરસાવો, કંઈક તમે ભગવાનને અરજી કરો, પ્રાર્થના કરો, વરસાદ વરસે. ભલે સ્વામી ત્યાં આગળ પરદેશમાં લંડનમાં હતા, રાત્રે 2 વાગે જાગી અને સ્વામી પોતે પથારીમાં બેઠા બેઠા ધૂન કરતા હતા, ભગવાનને પ્રાર્થના કરતા હતા. સેવક સંત જાગી ગયા અને કીધું સ્વામી શું કરો છો? સ્વામી કહે છે કે આપણે આખો દિવસ તો કથા, વિચરણ, પધરામણી બધું હોય, ટાઈમ મળતો નથી. મારી ઉપર સૌરાષ્ટ્રમાંથી બધા બહુ જ પત્રો આવે છે અને એના માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે દરેકનું ભલું થાય, દરેકનું સારું થાય. વિચાર કરવા જેવી બાબત એ છે કે આપણા ગમે તેટલા સગાવાલા નજીકના હોય તો આપણા બધા માટે રાત્રે 2 વાગે જાગી અને કોણે પ્રાર્થના કરી હશે? પ્રમુખ સ્વામી મહારાજ તો એ પોતે સમાજમાંથી ત્યાગાશ્રમને સ્વીકાર્યો છે, પણ ત્યાગાશ્રમની સાથે સાથે સમાજની સાથે રહી સમાજનું હિત થાય, ભલું થાય એને ક્યારેય એનું ભૂલ્યા નથી પોતે. એ જ વર્ષની અંદર સ્વામી ત્યાં આગળ ગયા હતા. રતનપુર ગામ છે રાજકોટની બાજુમાં, તે કેટલ કેમ્પ હતો સરકારી યોજનાઓ દ્વારા. સ્વામી ત્યાં આગળ ગયા, બધા વાછરડાઓ ગાય બધે બાંધેલા હતા અને એ વખતે સ્વામી જો નીકળતા હતા એ વખતે એક વાછરડો હતો ને સ્વામી પાસે એકદમ છૂટો થઈને આવી ગયો અને એકદમ પોતે આમ સ્વામીના પગને આમ ધોતી બધું એકદમ પોતે ચાટવા માંડ્યો. એની આંખમાં આંસુની ધારા પડતી હતી. એટલે સ્વામીએ પૂછ્યું, સંચાલકો આયોજકોને કે આ કેમ રોવે છે? પેલા આયોજકે કીધું સ્વામી આટલા બધા ઢોર બધા લોકો મૂકી જાય છે પણ એની પૂરતી ઘાસચારાની વ્યવસ્થા અમે કરી શકતા નથી. આટલા બધા ઢોર અમારી પાસે એટલો પુરવઠો નથી. અને સ્વામીની આંખમાં એકદમ જજોડી આવી ગયા. તાત્કાલિક સ્વામીએ ગોંડલ રાજકોટ ફોન કર્યા વાત કરી કે આપણા મંદિરમાં જેટલો કાંઈ ઘાસચારો હોય એ તમામ ઘાસચારો તમે આ કેટલ કરમાં મોકલી આપો. લોકોના જે વાછડા કે ગાય કે બધા દુઃખી થાય છે, ઢોર, એ આપણા ઢોર છે, આપણા ઢોર દુઃખી થાય છે. અને એ વખતે સ્વામીએ સંકલ્પ કર્યો કે આપણે હવે કેટલ કેમ્પ ખોલીએ. બધાએ કીધું સ્વામી આપણા કામ નહીં, આ તો ઢોર હારે બધું કામ લેવાનું છે, આપણે કાંઈ એનો અનુભવ નથી. સ્વામી કે નહીં, આપણે અત્યારે ગમે તે ભોગે આ જ કરવાનું છે. અને એ વખતે બધા જ સંતોને સામે લગાડ્યા. સ્વામીએ સૂત્ર આપેલું હતું કે આ દુષ્કાળની અંદર આ ઢોરની સેવાને એ જ ભગવાનની ભક્તિ તમારે માની લેવાની છે. આ સમાજમાં જે આપત્તિ આવી પડી છે એ સમાજની આપત્તિમાં આપણે જેટલો સાથ આપીએ એ જ આપણી સમાજ સેવા, ભગવાનની ભક્તિ
અને એ જ ખરેખર આપણું આધ્યાત્મિક તત્વજ્ઞાન છે. તો એ વખતની અંદર 4 જગ્યાએ મોટા કેટલ કેમ્પ ખોલવામાં આવેલા હતા, જેમાં હજારો ઢોરને લગભગ 6 મહિના સુધી સાચવેલા હતા. અને સંતોએ એ ઢોરના વાહિદા વાળવા, એની જગ્યાએ ધ્યાન રાખવું, પાણી આગળ બધા વ્યવસ્થિત રાખવા, બહુ જ એકદમ ચીવટપૂર્વક, કાળજીપૂર્વક એ બધી સેવાઓ કરેલી. એ ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ બનેલી છે, ભવિષ્યમાં ક્યારેક બતાવશું. પણ સ્વામીશ્રી પોતે હંમેશા માટે સમાજની ભેગા પોતે રહ્યા છે. અને કેટલી હદ સુધી એક ગામની અંદર એક ભાઈ પોતે બળદ આપવા માટે આવ્યા. આયોજકોને ખબર હતી કે આ ભાઈ પોતે સામ્રાજ્યના સખત વિરોધી છે, એટલે એને છેક સામે સુધી વાત પહોંચાડી. પ્રમુખ છે મારા સ્વામીને કીધું આના ઢોર લેવાય જ નહીં, આ તો વિરોધી માણસ છે. એ વખતે પ્રમુખ સ્વામી મહારાજની ઉદારતા કેટલી બધી, વિચાર કરજો. સ્વામીએ કીધું કે ભલે એ ભાઈ પોતે કદાચ વિરોધી હોઈ શકે, એના ઢોર ક્યાં વિરોધી છે આપણા? એના ઢોર પણ આપણે, એના બળદ પણ આપણે લઈ લેવાના. આમાં કોઈનો વારો કર્યો આપણે કે રાખવાનો નથી. 6 મહિના સુધી ઢોરને સાચવા બધા, પછી બધા લેવા માટે આવ્યા તો થોડોક વરસાદ થઈ ગયો. અને એ વખતે સ્વામીએ સૂચના આપેલી કે બધા જ ઢોર લેવા માટે આવે છે, બળદ લઈ જાય છે બધા, હજી વરસાદ હજી પડ્યો જ છે, અને કે ઝડપથી કે ઘાસચારો બધું ઉગી ન જાય. એટલે 3 મહિના સુધી ચાલે એટલો ઘાસચારો એ દરેક બળદના માલિકને તમે ભેગો આપજો. અને એ લોકો એ ઢોરનું ધ્યાન ઘરે પણ રાખી શકે, એના ઘરની અંદર પણ બળદ દુખી ન થાય ત્યાં સુધીની ચિંતા પ્રમુખ સ્વામી મહારાજે કરેલી. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એક આધ્યાત્મિક ગુરુ તો હતા જ, પણ સાથે સાથે સમાજના હિત ચિંતક પોતે હતા. સતત એમણે સમાજની ચિંતા કરેલી છે, આપણી સાથે પોતે રહ્યા છે. આ 2022ના વર્ષની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી વર્ષ અત્યારે ચાલે છે. અમદાવાદની અંદર 15 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી 1 મહિના સુધી આ બહુ જ મોટા વિશાળ પાયે ઉત્સવ ત્યાં ઉજવવાનો છે. અને એમાં ત્યાંના ખેડૂતોને ખાસ આપણે ધન્યવાદ આપવા ઘટે. ઓગણજ લપકામણ જે ગામડાઓ બધા છે ત્યાંના અમદાવાદ ગ્રામ્ય, એના ખેડૂતોએ આપણને સંસ્થાને આ ઉત્સવ ઉજવવા માટે 1700 વીઘા જેટલી જમીન કોઈ પણ વળતર વગર બધા આપી છે. ખાસ કરીને ખેડૂતોને ધન્યવાદ આપવા જોઈએ. અને બધા એટલા રાજી થઈ ગયા કે અમારી ભૂમિમાં આ પ્રમુખ સ્વામીનો ઉત્સવ ક્યાંથી ઉજવાય, અમે બહુ ભાગ્યશાળી છીએ. બાકી ત્યાંની ખેતી એટલે આપણે બધાને ખ્યાલ છે કે 12 માસ ખેતીના લોકો લઈ શકે છે. સાબરમતીનું પાણી અને બહુ જ સારી ત્યાં પાણીની બધી વ્યવસ્થાઓ છે, એટલે ત્યાં આગળ બધા ખેતીનો લાભ લઈ શકે છે. પણ છતાંય પોતાનો ખેતીનો પાક જતો કરી અને તેના ખેડૂતોએ એ 1700 વીઘા જેટલી જમીન એ આ સેવાની અંદર સમય ઉજવવા માટે બધાએ ત્યાં આગળ વ્યવસ્થા કરી આપેલી છે. અને ત્યાં આગળ અત્યારે ખૂબ જ મોટા પાયે જોરશોરથી બધું કામકાજ ચાલે છે. અત્યારે ત્યાં દરરોજના લગભગ 4000 જેટલા સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. અને હજુ પણ ઉત્સવ દરમિયાન 1 મહિના સુધી એ લગભગ 40,000 જેટલા સ્વયંસેવકો ત્યાં ખાલી સેવામાં જ જવાના છે. એના ઉપરથી આપણને અંદાજ આવે કે 1 મહિના સુધી દરરોજના કેટલા બધા લોકો ત્યાં આવવાના છે. અત્યારના ધારણા પ્રમાણે દરરોજના લગભગ 1 થી 1.5 લાખ લોકો ત્યાં આગળ આ નગરના દર્શન કરવા માટે બધા આવશે. તો આજે આપણે આપ સૌ ઉપસ્થિત થયા છો. આ સંસ્થા વતી આપ સૌને ખાસ ડિસેમ્બર મહિનાની અંદર આપ સૌને ખાસ હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. કારણ કે આપણા આ જીવતરની અંદર આ ઉત્સવ એવો થવાનો છે કે ન ભૂતો ન ભવિષ્યથી. ખરેખર એમાં તમામને માર્ગદર્શન મળે, મોટા હોય, નાના હોય, યુવાનો હોય, બાળકો હોય. બાળનગરી છે, એમાં વ્યસન મુક્તિના પ્રદર્શનો છે, જીવનલક્ષી પ્રદર્શનો છે, અને તમામને પોતપોતાનું માર્ગદર્શન મળી રહે. એમાં એક આયોજન એવું પણ થવાનું છે કે પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી, પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી, જે કે આપણા વિદ્વાન સંતો છે, એની અલગ અલગ દિવસોમાં અલગ અલગ ફિલ્ડની એ કોન્ફરન્સ પણ ત્યાં આગળ થવાની છે. એન્જિનિયરની કોન્ફરન્સ, ડૉક્ટરોની કોન્ફરન્સ, વકીલો, એગ્રીકલ્ચરને લગતા જે કંઈ બધા વૈજ્ઞાનિકો હોય, જે કંઈ એમાં નિષ્ણાતો બધા હોય, એની પણ કોન્ફરન્સ ત્યાં થવાની છે. તો જે વખતે જે કંઈ આપણને માહિતીઓ પ્રાપ્ત થાય એ વખતે આપણે બધા ખાસ એમાં સહભાગી બનીએ. આ ઉત્સવ છે એ સમગ્ર માનવ જાત માટેનો ઉત્સવ છે. આ ઉત્સવ એ પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિની અંદર એ માનવ ઉત્કર્ષ મહોત્સવનું આમ કામ કરી રહેશે. તો આપ બધા જ ખાસ ત્યાં આગળ પધારજો. આપ સૌને ખાસ હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. દરરોજ ત્યાં 15 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી બપોરે 2 વાગ્યા ત્યાં નગર ખુલ્લું રહેશે અને રાતના 10 કે 11 વાગ્યા સુધી આ નગર ખુલ્લું રહેશે. તેમાં તમામ લોકો
એ નિસ્વાર્થ ભાવે અને નિસંકોચ નિઃશુલ્ક ત્યાં બધા આવી શકશે તો આપને બધાને ખાસ હાર્દિક આમંત્રણ ફરી પાઠવીએ છીએ. આપ બધાએ ખાસ નગર પધાર્યા છો. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા ઘટે આપ સૌ છેલ્લા 3 કલાકથી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક બધી વાતો સાંભળી રહ્યા છો અને અંત ભાગની અંદર એ મહોત્સવની રૂપરેખા એક નાના એવા વિડીયો દ્વારા આપણે સૌ માણીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની
ઈશા એગ્રો સાયન્સીસ પુણેના પ્રશાંતભાઈને કે તેઓ આજના કાર્યક્રમને અનુરૂપ વાત કરશે. પ્રશાંતભાઈ. પ્રશાંતજી 15 મિનિટ એમની જે પ્રોડક્ટની બધી માહિતી આપશે અને પછી સૌથી આ આખા કાર્યક્રમની જે આપણે એનો રસકસ જે કહેવાય ને એ વાત હું 5 મિનિટ માટે કરીશ. એટલે જેટલી શાંતિ રાખી છે એટલી વધુ શાંતિ રાખીએ. થઈએ પ્રશાંતજી. મિત્રો કેમ છો? हमारे इसराइल से आए हुए अतिथि घनश्याम भाई ने हमें आज मौका दिया आपके सामने खड़ा रहने का. इसके लिए मैं धन्यवाद करता हूँ और मेरे प्रिय खेडूत आपके साथ शुरुआत करता हूँ. PSAP ये एक रिसर्च मॉलिक्यूल है जिसको कहा जाता है पोटेशियम सॉल्ट ऑफ एक्टिव फॉस्फोरस. लोग कहते हैं कि मैं इस मॉलिक्यूल का जनक हूं. सही मायने में हमारे इस धरा में जो आए हैं हमारे देश के पंतप्रधान हैं नरेंद्र भाई, इनके लिए ये मॉलिक्यूल बस निमित्त मात्र मैंने बनाया है. हालांकि ये बना है खेडूतों के लिए, उनकी संकल्पना साध्य करने के लिए और उनकी आमदनी दुगनी करने के लिए, इस दरा को इस विष से मुक्त करने के लिए और किसी ने कहा कि ऑर्गेनिक के लिए इस मॉलिक्यूल का जन्म हुआ है. हालांकि आपकी ओर आते आते कई साल लगे हमें. 10 साल पहले इसकी शुरुआत हो गई थी, महाराष्ट्र में शुरू हो गई थी. आज महाराष्ट्र में, कर्नाटका में और गुजरात में शुरू कर रहे, उत्तर प्रदेश में, तो तकरीबन 1.5 लाख कम से कम किसान जुड़े हुए हैं, खेडूत जुड़े हुए हैं इस मॉलिक्यूल को और इसका इस्तेमाल करते हैं और बढ़ते जा रहे हैं. PSAP इस्तेमाल करने से क्या होता है? डुंगली की बात करेंगे. डुंगली का साइज बढ़ के एक शरीर की साइज की डोंगली होती है. इसे 30% तक उपज बढ़ता है. और मेरे हिसाब से सबसे बड़ी बात है खेडूत के लिए. कई लोग अभी पूछ रहे थे ये दिक्कतें आ रही है, ये डिजीज आ रहा है, ये पेस्ट आ रही है, क्या छिड़काया जाए. और मैंने जब बात करते समय हमारे कुछ लोगों के साथ मुझे पता चला हम लोग दवाइयों के 6-6, 7-7 स्प्रे लेते हैं. सही है ना? 6-7 स्प्रे लेते हैं, खर्चा करते हैं. मिलता क्या है? दवाइयों के स्प्रे करने से मिलता क्या है? कुछ नहीं मिलता. हम लोग बचाते हैं. पैसा बढ़ाया, पैसा बढ़ाया. दवाइयां देने से पैसा सिर्फ पौधे डोंगली बचाई, बढ़ाया कुछ नहीं. और हम लोगों ने बहुत तरीके आजमाए हैं उपज बढ़ाने की, डोंगली एक साइज करने की. आज हमारे इसराइल के गेस्ट ने कहा 40 में रखते हो तो 20% से 30% तक ऑनियन खराब हो जाता है. वैसे भी 20% हमें छोटा ऑनियन मिलता है, जिसको गोटी बोलते हैं ना, छोटा बोलते हैं, छोटा ऑनियन मिलता है. और साइज में हमारा ऑनियन मिस देखने लायक होता है. हमारा मिस हम सभी का एक सभी का साइज नहीं होता है, कभी छोटा, कभी बड़ा, कभी मोटा, थोड़ा सा बीच में वाला. हम चाहते हैं कि सब एक सही का तो ऑनियन हो जाए. छोटा ऑनियन कम से कम हो गए, ना के बराबर हो गए. इससे हमारी उपज बढ़ेगी. और दवाइयां
कितनी कम करनी चाहिए? 6 स्प्रे कितने कम करने चाहिए? आपको पूछ रहा हूं, कितने कम करने चाहिए? 3। परफेक्ट, 50% कम करना चाहिए। आज इस मंच पे हमारे चेयरमैन साहब के सामने आपको मैं गारंटी देता हूं 30% तक आपका उपज बढ़ेगा और 3 ही स्प्रे में आपकी डोंगरी निकलेगी। पीएसएपी इस्तेमाल करने का तरीका दिया है, आप तरीका शुरुआत करिए प्लांटेशन की उस पे और असर देखिए। और एक बात कहता हूं, मुझे कोई भी खेडूत ने अगर दिखा दिया पीएसएपी इस्तेमाल करने से रिजल्ट नहीं आया, मैं आके से भी देखूंगा। पत्ते कभी झूठ नहीं बोलते, डोंगरी कभी झूठ नहीं बोलती। इस्तेमाल किया है या नहीं किया है बस देखूंगा। अगर करने के बाद सही तरीके से इस्तेमाल करने से भी रिजल्ट नहीं आया तो उस खेडूत को मैं 2 लाख रुपए ऑन द स्पॉट दूंगा। घनश्याम भाई, पहले शुरुआत की थी तब 50,000 था मेरी किसी में रहने का, तो मुझे लगा यार कम है ये, तो मैंने 1 लाख कर दिया। 1 लाख भी मेरे किसी में, तो मैंने सोचा चलो 1 लाख नहीं अभी 2 लाख करते। मुझे एक ही परिस्थिति ऐसा दिखाई है, पीएसएपी इस्तेमाल करने से आपको रिजल्ट नहीं आया है। 3 स्प्रे होते हैं, 3-4 स्प्रे होते हैं, 30% से यील्ड बढ़ता है। 1 सरी का ऑनियन होता है। उसके अलावा आपका अगर रोग आए, पेस्ट आए तो ही इस्तेमाल कर लीजिए पेस्टिसाइड, कभी कभी आता ही नहीं। और ये सब हमारे खेडूतों का उन्होंने कहा हुआ बयान है और हमने उसको तय किया है। आपका 50% तक पेस्टिसाइड कम हो जाएगा, दवा देने की जरूरत नहीं पड़ती। आने के पहले, आने के बाद जरूर दवा दी। अब इस तरीके की टेक्नोलॉजी कहां से आई? क्या हमने बाहर से मंगाई? बिल्कुल नहीं दोस्तों, ये टेक्नोलॉजी हमने तय की है। 6 साल मेहनत की है इस पे। 2002-2003 पे काम शुरू हो गया, 9-10 तक काम चल रहा था। उसके बाद ये अब उभर के अपने खेडूतों के खेती में जाने शुरुआत की। खेती में जाने के बाद उसने कभी पीछे मुड़ के देखा नहीं। किसानों की उपज बढ़ाई, किसानों का खर्चा कम किया और क्वालिटी, ये एक्सपोर्ट लाइक क्वालिटी। आज ये पीएसएपी टेक्नोलॉजी इस्तेमाल करके हमारे नासिक में जाइए, पूछिए नासिक में 1.5 लाख किसान इस्तेमाल कर रहे हैं भाई 8-10 साल से। और पूरा जो अंगूर है पूरा एक्सपोर्ट करते हैं। इस टेक्नोलॉजी का नाम है उधर पीएसएपी प्रोफाइट कहा जाता है। नाम देना पड़ता है तो प्रोफाइट नाम दिया गया है। तो ये प्रोफाइट इस्तेमाल करने से वहाँ ये एक्सपोर्ट करते हैं और ज़्यादा पैसा कमाते हैं, खर्चा कम करते हैं। तो ये टेक्नोलॉजी हम ही लोगों ने बनाई है। किसानों का पहले फील्ड पे आई, फिर वो तय होगी और इसको कहा जाता है लैंड टू लैब टेक्नोलॉजी। ये मॉलिक्यूल है, ये प्रोडक्ट है, ये इस्तेमाल करने की शुरुआत पहले लैंड पे होगी और इसका इस्तेमाल करने से आपकी जो फायदे होते हैं ये अनगिनत होते हैं। तो आज मैं घनश्याम भाई को, उनके सहयोगी लोगों को धन्यवाद कहता हूँ कि आज हमें मौका दिया। सिर्फ थोड़ा सा हमें दिक्कत कहाँ आती है तो मुझे गुजराती नहीं आती, नहीं तो हम बहुत ही पहले आपके ऊपर पहुंचे होते।
और मैं ये नहीं कहूँगा कि आप हिंदी सीखिए और इंग्लिश या मराठी जानिए, लेकिन आप कोई बात नहीं, आप घनश्याम भाई है तो काम सुलभ हो गया, सूचित हो गया। घनश्याम भाई के साथ मिलके हम लोग काम करना चाहते हैं आपकी संपन्नता के लिए, सुविधा के लिए। धन्यवाद। ખૂબ ખૂબ આભાર પ્રશાંતભાઈ, ખૂબ જ સરસ મજાની આપણે વાત કરી. હવે વચ્ચે આપણી સાથે જે કમલભાઈ અને મક્કીભાઈ હતા જે ગુજરાતી ટ્રાન્સલેટ કરતા હતા તેઓનું પણ આપણે સન્માન કરવા માંગીએ છીએ. કમલભાઈ છે એ આપણા ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલના દીકરા છે અને તેઓ ન્યુઝીલેન્ડનું નાગરિકત્વ પણ ધરાવે છે. લગભગ 60 દેશથી વધારે દેશોની અંદર તેઓ ફરેલા છે. તો વિનંતી કરું કમલભાઈને તેઓ સ્ટેજ ઉપર આવશે અને તેમને સન્માન કરશે. માર્કેટ યાર્ડના ક્લાર્ક રાજુભાઈ નકો. આપણે તેઓને તાળીઓથી સન્માનિત કરીશું. તેઓની સાથે જે મક્કીભાઈ હતા તેઓને પણ વિનંતી કે તેઓ પણ સ્ટેજ ઉપર આવશે અને તેઓને સ્વાગત હું પોતે જ કરીશ. હવે આપણે જેમની રાહ જોઈ રહ્યા હતા, ખૂબ જ મહત્વની વાત કરવાના હતા એવા માર્કેટ ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ વિનંતી કરું કે તેઓ વાતચીત કરશે. ઘનશ્યામભાઈ પટેલ છે. આપ સૌએ ખૂબ જ ધીરજ રાખી. 5 મિનિટથી વધુ સમય નહીં લઈએ, પણ મહત્વની વાત છે આપણે હવે કરવાના છીએ. મને એક ચિઠ્ઠી મળી છે. ડુંગળીમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી વવરાવવામાં આવે તો ખેડૂતોને ચિંતા ઓછી રહે છે. ખેડૂતો પાક તો સારો પકવે છે પણ માર્કેટિંગમાં માર ખાઈ જાય છે. વેચાણ માટે માર્કેટમાં આવે ત્યારે પૂરતા ભાવ ન મળવાથી નારાજ થાય છે. તો એવી કોઈ કંપની ખેડૂતોને બિયારણ સહિત સારી ગુણવત્તાવાળા ખાતર, દવા વગેરે આપે તો ખેડૂતો સારો માલ પકવી જાણે છે. તો અગાઉથી કોન્ટ્રાક્ટ થયેલ હોય તો ભાવતાલ નક્કી થયેલ હોવાથી ખેડૂતોને માર્કેટિંગ માટેનો પ્રશ્ન હલ થઈ શકે. આવી કોઈ કંપનીઓ અને ખેડૂતો વચ્ચે માર્કેટિંગ યાર્ડ મધ્યસ્થી કરી શકે. બાલુભાઈ ધડુક ગાતરડી. આનો જવાબ આમાંથી ઘણા લોકો બેઠા છે કે જે અમારી સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરે છે. ગયા વર્ષે ભાવ ઓછા હતા, એના પહેલાના વર્ષે અમારું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ છે ને સૌથી અલગ છે. અમારો ભાવ 180 રૂપિયા મણનો ભાવ છે એ મિનિમમ. તમને 150 હોય તો 180 મળે. આ મહુવા પહોંચના ભાવ અને લૂજના ભાવ મતલબ કે 180 ને બદલે 195 રૂપિયા મળે. 15 રૂપિયા બારદાના ગણો. લગભગ ગયા વર્ષે અમારે 500 એની પહેલા 1000 વીઘાનું હતું, એની પહેલા 500 વીઘાનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ હતું. એટલે ગયા વર્ષના પહેલાના વર્ષે ડિલિવરી શરૂ થઈ ને તો 410 ના ભાવથી થઈ હતી. એટલે અમારો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એવું છે કે મિનિમમ 180 મળે, પણ પછી જો ભાવ એનાથી વધારે હોય તો માર્કેટ જે હોય એ પ્રમાણે મળે. એટલે 410 થી શરૂઆત થઈ, 400, 380, 350, 300, 250 સુધી એ બધી ડુંગળી ડિલિવરી થઈ ગઈ. આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અમે કરીએ છીએ. આવી કોઈ વિશેષ વધારે પાર્ટી મળી જાય તો મધ્યસ્થી થવા માટે માર્કેટિંગ યાર્ડ તૈયાર છે. પણ જો આવું ન થાય તો એનું જે સોલ્યુશન છે ને એ આપણે પોતે શોધવું પડે. એનો ઉકેલ આપણે પોતે શોધવો પડે કે આપણે ભાવ મેળવવા શું કરવું. તો બે વાત છે કે એક આપણે વાવેતરમાં સંયમ રાખવો. હું હંમેશા વર્ષોથી છેલ્લા 10 વર્ષથી તો કહેતો આવું છું કે તમારે ડુંગળી વાવવી હોય ને તો તમારી પિયતની જેટલી ક્ષમતા હોય, તમારે 20 વીઘાનું પીક થાય હોય તો 10ની ડુંગળી કરવી, 10માં બીજા પાક કરવા. એ 10 વીઘા તમને 15 વીઘાના પૈસા આપશે. પણ 20 વીઘા કરશો ને તો બધું વાવેતર બધાથી ભાવ રહેવાના નથી. આ પાકું છે. અને ઘણી વખત તમે મારી સલાહ મને ડુંગળી ઓછી કરો અને વધુ ભાવ મળ્યા હોય તો તમે જ કહો કે આ તો આ ઘનશ્યામભાઈ ઓછી વવડાવી તો વધુ વાવવાનું, કોઈ વાંધો નહીં. પણ સંયમ રાખવો એ પહેલી વાત છે. અને બીજું, આપણે 20, 30, 40, 50 વીઘાની ડુંગળી જો કરતા હોઈએ તો એમાં એક બીજું એક રાખો. તમને થોડી મુશ્કેલી પડશે, મને ખબર છે. મને છે ને ડુંગળીનો પાયાથી છેક સુધીનો અનુભવ છે. તમે એમ કહેશો હું કંઈ તો ચાલો એવું થોડું થાય, પણ તમે એવું કરો
કે તમે 20 વીઘાની ડુંગળી કરતા હો ને તો 3 વીઘાના 7 વીઘાના ભાગ પાડી દો. આ 7 વીઘા નીકળે એ પછીને 20 વીઘા બીજી 7 વીઘા નીકળે અને એ પછીના મહિને 20 ત્રીજી 7 વીઘા નીકળે. તમે એક સાથે 20 વીઘા નીકળે એ રીતે ન રાખો, આવા ભાગ પાડી રાખો. રોપમાં તમારો રોપ છાંટો ત્યારે એવી રીતે, એને ચોપણી કરો ત્યારે એવી રીતે, અને એ કાઢો ત્યારે તમને ઓટોમેટિક ગાળો પડી જશે. એટલે માર્કેટમાં એક સાથે નહીં આવે. આ કઠણાઈ તો ત્યારે થાય છે ને કે અમારે 5 કિલોમીટર લાંબી લાઈન લાંબી પડે, 200 વીઘા ખેતરો ભાડે રાખવા આપણે ત્યારે ને તમે આ સંયમ રાખો અને આ રીતે ટુકડા કરો. અને પછી માનો કે તમારે જ્યારે ભાવ લેવું લાગે તો તમે એક સાથે લાવો અને ભલે કટકે વેચાણ માટે લાવો. બધાને શું થાય કે તૈયાર થયું લાવી નાખો, 2 ગાડીઓ તો ભર નાખો, 3 ગાડી મોકલો છે. આ જે વૃત્તિ છે ને એ ખતરનાક છે. ડુંગળી એક સાથે માર્કેટમાં આવી જાય, અહીંયા તો તમારે દરરોજની લાખ ડુંગળી લાખથી લે આવે ત્યાં સુધી ભાવ વાંધો ન આવે, પણ લાખથી વધે એટલે પછી ડાઉન થતું આવે. અને આપણે અનુભવ્યું છે કે કઈ સાલ આપણે કઈ પરિસ્થિતિ થઈ. એટલે આ 2 વાત મારે એના માટે કરવી હતી. ત્રીજી એક વાત ખાસ તમને એક ટીપના રૂપમાં આપું, સલાહના રૂપમાં, કે હવેથી તમારે લાલ ડુંગળી કરવી ને તો હંમેશા હોળી પહેલા નીકળી જાય એમ કરવું. લખી લો, હોળી પછી તમારી ડુંગળીનો ભાવ નહીં આવે. લાલ ડુંગળીનો ભાવ હોળી પછી ક્યારેય નહીં આવે, એટલે ભાવ બી જ નહીં. મેળા માલ થાય એની વાત બધી છે કે જે એક આપણે ડુંગરના એરિયામાં થોડો જે વિસ્તાર એમાં થાય છે. બાકી તમારે લાલ ડુંગળી ક્યારેય વાવવી નહીં. કારણ તમને કહી દઉં, જ્યોતિષી નથી, પણ હોળી પછી રાજસ્થાન અને MP નો હલકો માલ જે માર્કેટમાં શરૂ થાય છે, એટલે જ્યાં આપણે દિલ્હી પંજાબ જવું છે ત્યાં મફતના ભાવમાં પહોંચી જાય. હવે આપણી ડુંગળીનું ભાડું એટલું થાય, એટલે ભાવ નથી મળવાના. એટલે લાલ ડુંગળી તમારે જો કરવી તો ધ્યાન રાખીને કરવી, પણ હું માનું ત્યાં સુધી લાલ ના કરવી, હોળી પછી નીકળે એવી રીતે. એટલે એક એ મુદ્દો છે. અને વેચાણમાં મેં કીધું એમ અત્યારે હોળી પહેલા નીકળી જાય ને યાર, હું ક્યાં કરું. અને ખેડૂતોને કાયમ માટે હું કહું કે તમારે ખળા સુધી ખેડૂત રહેવાનું, પછી વેપારી બની જવાનું. તમે જુઓ જાણો, હવે તો તમે ઇન્ટરનેટ ઉપર તમને ભાવ મળે, વોટ્સએપ પર ભાવ મળે, માહિતી મળે, કોઈને પૂછો, રોકવું વેચવું, ઉતાવળ વેચવામાં ન કરવી. એટલે સમજણ કરીને વેચવી. જ્યારે 3 મહિના આપણે પકવી હોય અને 3 દી ખોટી નથી ખાવું, ખોટ થાય પણ ખોટી નથી ખાવું. આ આપણે મનમાંથી કાઢવું પડે. હવે વાત પ્રશાંતજીએ આપણે જે કરી એના માટેની વાત કરવી છે. આ જે એની પ્રોડક્ટ છે એ કોઈ દવા કે ખાતર નથી, પણ ખોરાક છે, બરાબર? એટલે સપ્લિમેન્ટ્સ કહેવાય. આપણે વિટામિનની પેલી ગોળીઓ આપતા હોય ને બાળકોને વાળા સાહેબ, એવું કંઈક છે. હું એની ફેક્ટરી જોઈ આવ્યો છું. ખરેખર પ્રોડક્ટ સારી છે. અને આપણે તમારા માટે જે લોકોએ અહીંયા રજીસ્ટ્રેશન કરાવ્યું છે, રજીસ્ટ્રેશન અને નથી આવી શક્યા તો પણ એ સૌને માટે આજના દિવસે એ જાહેરાત કરીએ છીએ કંપની સાથે આપણે ચર્ચા કર્યા પછી કે આનો 1 કિલોના 3 ડોઝ એને આપણે ડુંગળીમાં આપવા પડે. 1650ની 1 કિલો છે, એટલે 5000 રૂપિયા થાય એકર, બરાબર? એકરના 5000 એ ઘટાડીને એનો ભાવ 1650 વાળા 450 ઘટાડીને 1200 રૂપિયા આપણા માટે કરે છે કિલોના. હવે 1200 કરે છે એટલે એકરે 3000 રૂપિયા થાય, બરાબર? 2 રૂપિયા એટલે વીઘે 1200 થયા. અને એમાં માર્કેટિંગ યાર્ડ તરફથી આપણે જે 1 કરોડ રૂપિયાનું ફંડ ઊભું કર્યું છે આપણે રસાયણ મુક્ત ખેતી માટે, એમાંથી 200 રૂપિયા યાર્ડ આપશે તમને. એટલે 2500 રૂપિયા, જે 4950 નો એકરે ખર્ચો થાય એ 2500 રૂપિયા થશે. એટલે કે વીઘે 1000 રૂપિયા. એટલે તમે સાહેબે 30% તમને વધારે ઉત્પાદન આવે એમ કીધું, એટલે હું માત્ર એમ તો કે 3% વધુ આવે ને તો તમારો આ ખર્ચો નીકળી જશે 1000 રૂપિયા. 9 મણ વધારે આવે તો 1000 રૂપિયા નીકળી જવાના છે.
એટલે જે લોકો અહીંયા આવ્યા છે જેને રજીસ્ટ્રેશન કરે એના માટે માત્ર આ યોજના છે. એટલે તમારા રજીસ્ટ્રેશનમાં તમે એમને જેટલા વીઘાનું હોય વાવેતર એટલું તમે બુકિંગ કરાવીને તમે અહીંયા યાર્ડમાં અમે વ્યવસ્થા ગોઠવશું. કોને આપણે રાખશું? રાજુ જનકભાઈ જે આપણા છે એગ્રોનોમિસ્ટ ક્યાં છે? એ જનકભાઈને નોંધણી કરાવી. હા, આમાં ઉધાર નહીં હોય હો ભાઈ. હા, મોટું દૂષણ છે. તમે રોકડેથી લેવું ન પડે એટલે ઓલી દુકાને જાઓ, ભલે 3 ગણા પૈસા દેવા પડે અને એ ખોટું મટીરિયલ તમને આપી દે. એટલે તમને માત્ર વીઘે 1000ના ખર્ચામાં આ વસ્તુ મળવાની છે. એટલે તમે ચોક્કસ એનો આપણે ઉપયોગ કરીએ. અને યાર્ડ તરફથી આ જે 200 રૂપિયા કિલો એટલે 500 રૂપિયા એકરે થાય છે. એટલે 1000 રૂપિયાનો ખર્ચો આપણે એક વીઘે 5 વીઘાના 5000 તમે, અને તમને આ વર્ષે ઉપયોગ કર્યા તમને એમ લાગે કે વધારે આ તો કેવું છે કે હું તમને આવી સારી દરેક ખેતીના મિત્રો મારા બાપાએ કહેતા કે એક વીઘો જમીન વેચતા નહીં, છોકરાને આપજો. બીજું, આ જે પ્રોડક્ટ ઈશા એગ્રો સાયન્સની હું સરકારમાં નોકરી 30 વર્ષ કર્યા પછી એગ્રીકલ્ચર અને કલેક્ટર અને બધા સાથે કામ કર્યા પછી ઘનશ્યામભાઈની જે હું સ્થળ ઉપર જોયા પછી આ પ્રોડક્ટ માત્ર ડુંગળી માટેની વાત નથી. કોઈ પણ શાકભાજીમાં તમે રીંગણા વાવતા હો કે ડુંગળી વાવતા હો કે મગફળી વાવતા હો કે બાજરી વાવતા હો કે કોઈ પણ સોયાબીન બી વાવતા હોય, દરેક પાક ઉપર 4 સ્પ્રે માત્ર પાંદડા ઉપર પાણીમાં 1 લીટર પાણીમાં 7 ગ્રામ નાખીને છાંટવાનો જ છે. જમીનમાં કશું જ નાખવાનું નથી. એક સ્પ્રે તમે આપશો અને એક સ્પ્રે આપ્યા પછી જો તમે પાંદડું જોશો તો એનાથી તમને સ્પ્રે વિલાનું પાંદડું કેવું છે અને આ પાંદડું કેવું છે. પાંદડું જેનું મજબૂત, આપણે કહીએ ને કે જેની ડાળ મજબૂત એનું થળિયું મજબૂત હોય, કે થળિયું મજબૂત હોય એની ડાળ મજબૂત હોય. એ ધોરણે આ સંશોધન ઉપયોગી છે. ભારત સરકારની બધી જ સંસ્થાઓએ એને પ્રમાણિત કરી દીધું છે. માત્ર લેંગ્વેજના પ્રોબ્લેમના કારણે હજી ગુજરાતમાં ક્યાંય કોઈ જગ્યાએ શેરડી સિવાય, મગફળી સિવાય અને સોયાબીન સિવાય વપરાતું નહોતું. પણ ડુંગળી માટે થઈને ઘનશ્યામભાઈને હું સ્થળ ઉપર ગયા અને જોયું અને ડુંગળીનું જે ઉત્પાદન થયું છે એ ઉત્પાદન તમને 30% મળે. હું અહીંયા છું, મારો કામ પકડવાની છૂટ છે. એટલે સૌએ જે સાંભળ્યા બધાએ આજે તક આપી. ખાસ કરીને ઘનશ્યામભાઈની એમની ટીમ, માર્કેટિંગ યાર્ડની સંપૂર્ણ ટીમ, ઇઝરાયલથી આપણા સર્વિસ હેડની જે લઈ આવ્યા છે મિત્રો, એ સૌ વતી આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ. આ પ્રોડક્ટની જે પત્રિકા છે ને અહીંયા બહાર બધાને આપવામાં આવશે માહિતી માટે, વાંચવા માટે. ગુજરાતીમાં છે. અને જે રજીસ્ટ્રેશન જે તમારે જેને આ પ્રોડક્ટ લેવાની હોય એનું પણ અહીંયા ટેબલ મૂકવામાં આવ્યું છે. એટલે તમે નોંધણી કરાવતા જાજો અને પછી અનુકૂળતા એ તમને ડિલિવરી મળી જશે. અને અમારી 400 વીઘાનો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અમે કરીએ છીએ, મનીષભાઈ આપણે બધા ખેડૂતો માટે આ લેવાનું વાત છે ને તમારે, એ એમની 400 વીઘા માટે આ નોંધ કરાવે છે. કારણ કે અમે એ જે છે ને બિયારણ લાવી, બહારનું બિયારણ હોય છે 2200 કિલો, અને એ ડુંગળીની સાઇઝ પણ સારી થાય છે, ક્વોલિટી બધી એક્સપોર્ટ માટે હોય છે અને એમાં ઉતારો પણ સારો આવે છે. એટલે આ બધી વ્યવસ્થા અહીંયા છે. બહુ ધીમે ધીમે હવે પ્રશ્નોત્તરી આપણે શરૂ કરીએ. કમલ આવો, ભાઈ તમે આવો, બોલાવો ભાઈ. હવે પ્રશ્નોત્તરી ચાલુ રહેશે એટલે ત્યાં એમના માટે જાય.